would. Okay. संजय उवाच तं तथा कृपयाविष्टम् अश्रुपूर्णाकुलेक्षणं विषीदन्तमिदं वाक्यम् उवाच मधुसूदन. સંજય બોલ્યા, કરુણાથી વ્યાપ શોકયુક્ત અને આંસુ ભરેલા નેત્રવાળા અર્જુનને જોઈ મધુસૂદન કૃષ્ણએ નીચે મુજબના વચન કહ્યા. ઓકે. કુતસ્ત્વા કશ્મલમિદં શ્રી ભગવાન ઉવાચ કુતસ્ત્વા કશ્મલમ ઇદમ વિષમે સમુપસ્થિતમ અનાર્યજુષ્ટમ અસ્વર્ગ્યમ અકીર્તિકરમ અર્જુન. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, હે અર્જુન, તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી? જીવનનું મૂલ્ય જાણનાર મનુષ્ય માટે તે લેશ માત્ર યોગ્ય નથી. તેનાથી ઉચ્ચતર લોકની નહીં પરંતુ અપયશની પ્રાપ્તિ થાય છે. ક્લૈબ્યમાસ્મગમ પાર્થ નૈતત્વ ઉપપદ્યતે ક્ષુદ્રમ હૃદય દૌર્બલ્યમ ત્યક્તોત્તિષ્ઠ પરંતપ. હે પૃથાપુત્ર, આવી હીન નામર્દાયને તાબે ન થઈશ. તને તે શોભતી નથી. હે શત્રુઓનું દમન કરનાર, હૃદયની આવી ક્ષુદ્ર દુર્બળતાનો ત્યાગ કર અને ઉભો થા. અર્જુન ઉવાચ કથમ ભીષ્મમહં સંખ્યે દ્રોણમ ચ મધુસૂદન ઈશુભિ પ્રતિયોત્સ્યામિ પૂજાર્હા વરિસૂદન. અર્જુને કહ્યું, હે શત્રુહંતા, હે મધુસૂદન, હું યુદ્ધમાં ભીષ્મ તથા દ્રોણ જેવા પૂજનીય પુરુષો ઉપર બાણોથી વળતું આક્રમણ કેવી રીતે કરીશ? ગુરુન હત્વા હિ મહાનુભાવાન શ્રેયો ભક્તુમ ભક્ષ્યમપિહ લોકે હત્વાર્થ કામાંસ્તુ ગુરુનિહૈવ ભુંજીય ભોગાન રુધિર પ્રદિગ્ધાન. જેઓ મારા ગુરુજનો છે એવા મહાપુરુષોને હણીને જીવવા કરતા ભીખ માંગીને જીવવું વધારે સારું છે. તેઓ ભલે દુનિયાવી લાભની ઈચ્છા રાખતા હોય તો પણ તેઓ ગુરુજનો છે. જો તેમનો વધ થશે તો અમારી ભોગવવા યોગ્ય દરેક વસ્તુ રક્તરંજિત હશે. ન ચૈતદ્વિદ્મઃ કતરનો ગરિયો યદ્વા જયેમ યદિવા નો જયેયુઃ યાનેવ હત્વા ન જીજીવિષામ સ્થેવ સ્થિતાઃ પ્રમુખે ધાર્તરાષ્ટ્રાઃ. અમે એ પણ જાણતા નથી કે અમારે માટે સારું શું છે. તેમને જીતવા કે તેઓ દ્વારા જીતાઈ જવું. જો અમે ધૃતરાષ્ટ્રના પુત્રોનો વધ કરીશું તો અમને જીવિત રહેવાની ઈચ્છા થશે નહીં. છતાં તેઓ હવે રણક્ષેત્રમાં અમારી સામે ઊભા છે. કાર્પણ્ય દોષોપહત સ્વભાવઃ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢચેતાઃ યચ્છ્રેયઃ સ્યાન્ નિશ્ચિતં બ્રૂહિ તન્મે શિષ્યતેહં શાધિમાન ત્વાન પ્રપન્નમ. હવે હું સંકુચિતતા યુક્ત દુર્બળતાને કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું અને મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે મારે માટે કલ્યાણકારી હોય તે ચોક્કસપણે કહેવાની કૃપા કરો. હું હવે આપનો શિષ્ય છું અને આપનો શરણાગત છું. કૃપા કરીને મને ઉપદેશ આપો. નહીં પ્રપશ્યામિ મામાપ નુધ્યાદ યચ્છો કમુચ્છો ક્ષણમિન્દ્રિયાણામ અવાપ્ય ભૂમા વસપદ પત્નમૃદમ રાજ્યમ સુરાણામપી ચાધિપત્યમ. મારી ઇન્દ્રિયોને સૂકવી નાખનાર આ શોકને દૂર કરી શકે એવું કોઈ સાધન મને દેખાતું નથી. સ્વર્ગ પર દેવોના સાર્વભૌમ અધિકારની જેમ સર્વથા સમૃદ્ધ પૃથ્વીનું નિષ્કંટક રાજ્ય પ્રાપ્ત કરીને પણ હું આ શોકને દૂર કરી શકીશ નહીં. સંજય ઉવાચ એવમુક્ત્વા ઋષિકેશમ ગુડાકેશઃ પરંતપ નયોત્સ્ય ઇતિ ગોવિંદમુક્ત્વા તુષ્ણીમ બભૂવઃ. સંજય બોલ્યા, આ પ્રમાણે કહ્યા પછી શત્રુઓનું દમન કરનાર અર્જુને કૃષ્ણને કહ્યું, હે ગોવિંદ, હું લડીશ નહીં, અને મૌન થઈ ગયો.
तमुवाच ऋषिकेशः प्रहसन्निव भारत सेनयोरुभयोर्मध्ये विषिदन्तमिदं वचः. હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર, તે વખતે બંને સૈન્યોની વચ્ચે ભગવાન કૃષ્ણએ શોકગ્રસ્ત અર્જુનને સ્મિતપૂર્વક આ વચનો કહ્યા. श्री भगवान उवाच अशोच्यानन्वशोचस्त्वं प्रज्ञावादांश भाषसे गतासुनश्च नानुशोचन्ति पंडिताः. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, તું વિદ્વતા ભરી વાતો કરે છે, પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છે. જેઓ વિદ્વાન હોય છે તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી. न त्वेवाहं जातु नासं न त्वं नेमे जनाधिपाः न चैव न भविष्यामः सर्वे वयमतः परम्. એવું ક્યારેય ન હતું કે જ્યારે હું ન રહ્યો હોઉં કે તું ન રહ્યો હોય, અથવા તો આ બધા રાજાઓ ન રહ્યા હોય, અને એવું પણ નથી કે પછી ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ. देहिन्योऽस्मिन् यथा देहे कौमारं यौवनं जरा तथा देहांत प्राप्तिर्धीरस्तत्र न मुह्यति. જેવી રીતે દેહધારી આત્મા આ વર્તમાન શરીરમાં કુમાર અવસ્થામાંથી યુવાવસ્થામાં અને પછી વૃદ્ધાવસ્થામાં એમ નિરંતર પસાર થતો રહે છે, તેવી જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં પ્રવેશે છે. ધીર પુરુષ આવા પરિવર્તનથી મૂંઝાતો નથી. मात्रा स्पर्शास्तु कौन्तेय शीतोष्ण सुख दुःखः दाः आगमा पायिनो नित्यास्तान्ति तितिक्षस्व भारत. હે કુંતી પુત્ર, સુખ તથા દુઃખનું ક્ષણિક આવવું અને કાળાંતરે તેમનું અદ્રશ્ય થવું શિયાળા તથા ઉનાળાની ઋતુઓના આવવા તથા જવા સમાન છે. હે ભરતવંશી, તેઓ ઇન્દ્રિયાનુભૂતિમાંથી જન્મે છે અને મનુષ્ય તેમને અસ્વસ્થ થયા વિના સહન કરતા અવશ્ય શીખવું જોઈએ. यम हि न व्यथयन्त्येते पुरुषं पुरुषर्षभ सम दुःख सुखम धीरम सोमृत्यवाय कल्पते. હે પુરુષ શ્રેષ્ઠ અર્જુન, જે પુરુષ સુખ તથા દુઃખમાં વિચલિત થતો નથી અને બંનેમાં એક સમાન રહે છે, તે મુક્તિ પામવા માટે સર્વથા યોગ્ય છે. नासतो विद्यते भावो ना भावो विद्यते सतः अभयोरपि दृष्टान्तस्त्वनयोस्तत्वदर्शिभिः. સત્યના દ્રષ્ટાઓ એવા નિષ્કર્ષ પર આવ્યા છે કે અસત એટલે કે ભૌતિક શરીરનું કોઈ સ્થાયિત્વ નથી અને સત એટલે કે આત્માનું કોઈ પરિવર્તન નથી. આ બંનેની પ્રકૃતિના અધ્યયન દ્વારા તેમણે આવો નિર્ણય કર્યો છે. अविनाशी तु तद्विद्धि येन सर्वमिदं ततं विनाशमव्ययस्यास्य न कश्चित् कर्तुमर्हति. જે સમગ્ર શરીરમાં વ્યાપ્ત છે તેને જ તું અવિનાશી જાણ. તે અવિનાશી આત્માનો નાશ કરવા કોઈ જ સમર્થ નથી. अंतवंत इमे देहा नित्यस्योक्ताः शरीरिणः अनाशिनो प्रमेयस्य तस्माद्युद्धस्य स्वभारत. અવિનાશી, અમાપ તથા સનાતન જીવના ભૌતિક શરીરનો નાશ અવશ્ય થાય છે, માટે હે ભરતવંશી, યુદ્ધ કર. य एनं वेत्ति हन्तारं यश्चैनं मन्यते हतम् उभौ तौ न विजानीतो नायं हन्ति न हन्यते. જે આ જીવાત્માને હણનારો સમજે છે તથા જે એને હણાયેલો માને છે તે બંને અજ્ઞાની છે, કારણ કે આત્મા નથી હણતો કે નથી હણાતો. न जायते म्रियते वा कदाचिन् नायं भूत्वा भाविता वा न भूयः अजो नित्यः शाश्वतोऽयं पुराणो न हन्यते हन्यमाने शरीरे. આત્મા માટે કોઈ પણ વખતે જન્મ નથી અને મરણ પણ નથી. તે ક્યારેય જન્મ્યો ન હતો, જન્મ લેતો નથી અને જન્માનો પણ નથી. તે અજન્મા, સનાતન, ચિરસ્થાયી તથા પુરાતન છે. જ્યારે શરીર હણાય છે ત્યારે પણ તે હણાતો નથી. वेदा विनाशिनं नित्यं य एनमव्ययं कथं स पुरुषः पार्थकं धातयति हन्तिकम्. હે પાર્થ, આત્મા અવિનાશી, સનાતન, અજન્મા અને અવિકારી છે એવું જાણકાર મનુષ્ય કોઈને કેવી રીતે હણી શકે અથવા હણાવી શકે? वासांसि जीर्णानि यथा विहाय नवानि गृह्णाति नरोपराणि
તથા શરીરાણિ વિહાય જીર્ણાન્યન્યાનિ સંયાતિ નવાની દેહી. જેવી રીતે મનુષ્ય જૂના વસ્ત્રો તજીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેવી રીતે આત્મા વૃદ્ધ તથા નકામા શરીરો તજીને નવા ભૌતિક શરીર ધારણ કરે છે. નૈનમ છિંદંતિ શસ્ત્રાણિ નૈનમ દહતિ પાવકઃ ન ચૈનમ ક્લેદયન્ત્યાપો ન શોષયતિ મારુતઃ. આ આત્માને કોઈ પણ શસ્ત્રથી છેદી શકાતો નથી, અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીંજવી શકાતો નથી કે પવનથી સૂકવી શકાતો નથી. अच्छेद्यो यम दाह्यो यम क्लेद्यो शोष्य एव च नित्यः सर्वगतः स्थाणुरचलोऽयं सनातनः. આ વ્યક્તિગત આત્મા અખંડ તથા અદ્રાવ્ય છે અને તેને નથી બાળી શકાતો કે નથી સૂકવી શકાતો. તે ચિરસ્થાયી, સર્વત્ર વિદ્યમાન, અવિકારી, સ્થિર તથા સદા એક સમાન રહેનારો છે. अव्यक्तो यम चिन्त्यो यम विकार्यो यमुच्यते तस्मादेवं विदित्वेनं नानुशोचितुमर्हसि. એ સુવિદિત છે કે આ આત્મા અદ્રશ્ય, અચિંત્ય તથા અપરિવર્તનશીલ છે. આવું જાણ્યા પછી તારે શરીર માટે શોક કરવો ના જોઈએ. अथ चैनं नित्यजातं नित्यं वामन्यसे मृतं तथापि त्वं महाबाहो नैनं शोचितुमर्हसि. હે મહાબાહુ, જો તું એમ વિચારતો હોય કે આત્મા અથવા જીવનના લક્ષણો સદા જન્મે છે અને હંમેશને માટે મૃત્યુ પામે છે, તો પણ તારે શોક કરવાનું કોઈ કારણ નથી. जातस्य हि ध्रुवो मृत्युर्ध्रुवं जन्म मृत्यस्य च तस्मात् परिहार्येथे न त्वं शोचितुमर्हसि. જેણે જન્મ લીધો છે તેનું મરણ નિશ્ચિત છે અને મરણ પછી તેનો પુનર્જન્મ પણ નિશ્ચિત છે. માટે જે નિવારી ન શકાય તેવા તારા કર્તવ્ય કર્મ અંગે તું શોક કરે તે યોગ્ય નથી. अव्यक्तादीनि भूतानि व्यक्तमध्यानि भारत अव्यक्त निधनान्येव तत्र का परिदेवना. બધા જીવો આરંભે અવ્યક્ત હોય છે, મધ્યાવસ્થા વ્યક્ત થાય છે અને વિનાશ થયા પછી ફરીથી અવ્યક્ત થઈ જાય છે. તો પછી શોક કરવાની શી જરૂર છે? आश्चर्यवत् पश्यति कश्चिदेन माश्चर्यवद्वदति तथैव चान्यः आश्चर्यवच्चैनमन्यः शृणोति श्रुत्वाप्येन वेद न चैव कश्चित्. કોઈ આત્માને આશ્ચર્ય તરીકે જુએ છે, કોઈ તેનું આશ્ચર્ય તરીકે વર્ણન કરે છે અને કોઈ તેના વિશે આશ્ચર્ય તરીકે સાંભળે છે, જ્યારે બીજા તેના વિશે સાંભળ્યા પછી પણ તેને લેશ માત્ર સમજી શકતા નથી. देहि नित्यमवध्योऽयं देहे सर्वस्य भारत तस्मात् सर्वाणि भूतानि न त्वं शोचितुमर्हसि. હે ભરતવંશી, શરીરમાં રહેનારો આત્મા સનાતન છે અને તેનો ક્યારેય વધ કરી શકાતો નથી. માટે તારે કોઈ પણ જીવ માટે શોક કરવાની જરૂર નથી. स्वधर्ममपि चावेक्ष्य न विकम्पितुमर्हसि. धर्म्याधियुद्ध्या न्यक्षत्रियस्य न विद्यते. ક્ષત્રિય તરીકે તારા વિશિષ્ટ કર્તવ્ય ધર્મનો વિચાર કરીને તારે એ જાણવું જોઈએ કે તારા માટે ધર્મ અર્થે યુદ્ધ કરવાથી વધુ સારો કોઈ ઉદ્યમ નથી અને તેથી તેમાં જરા પણ અચકાવવાની જરૂર નથી. यदृच्छया चोपपन्नं स्वर्गद्वारमपावृतं सुखिनः क्षत्रिय पार्थ लभन्ते युद्धमीदृशम्. હે પાર્થ, જે ક્ષત્રિયોને માટે સ્વર્ગલોકના પ્રવેશ દ્વારો ઉઘાડનારા યુદ્ધના આવા અવસરો અનાયાસે પ્રાપ્ત થાય છે, તેઓ ખરેખર ધન્ય છે. अथच्छेत्त्वमिमं धर्म्यं संग्रामं न करिष्यसि ततः स्वधर्मं कीर्ति चहित्वा पापं वाप्स्यसि. માટે જો તું યુદ્ધ કરવાના તારા સ્વધર્મનું આચરણ નહીં કરે તો પોતાના કર્તવ્યની ઉપેક્ષા કરવાના પાપનું ફળ તને અવશ્ય મળશે અને તેથી યોદ્ધા તરીકેની તારી કીર્તિ પણ તારે ગુમાવવી પડશે. अकीर्तिं चापि भूतानि कथयिष्यन्ति ते त्वमव्ययं संभावितस्य चाकीर्ति मरणादतिरिच्यते. લોકો હંમેશા તારા અપયશનું વર્ણન કરતા રહેશે,
અને સન્માનપાત્ર વ્યક્તિ માટે અપયશ તો મૃત્યુથી પણ વધારે ખરાબ છે. ભયાદ્રણાદુપરતમ મત્સ્યન્તે ત્વા મહારથઃ યેષામ ચ ત્વં બહુમતો ભૂત્વા યાસ્યસી રાઘવમ. જે મહાન યોદ્ધાઓ તારા નામ તથા યશ વિશે બહુ ઊંચો અભિપ્રાય ધરાવે છે તેઓ માની લેશે કે તે ભયને કારણે રણક્ષેત્ર છોડી દીધું છે અને તેથી તેઓ તને કાયર ગણશે. અવાચ્ય વાદાંશ બહુન વદિષ્યન્તિ તવાહિતાઃ નિંદંતસ્તવ સામર્થ્યમ તતો દુઃખતરમ नु કિમ. તારા શત્રુઓ અનેક પ્રકારના કડવા વેણથી તારું વર્ણન કરશે અને તારા સામર્થ્યને ધિક્કારશે. તારા માટે આનાથી વધારે દુઃખદાયી બીજું શું હોઈ શકે? હતો વ્યાપ્રાપ્સ્યસી સ્વર્ગમ જીત્વા વા મોક્ષ્યસે મહિમ તસ્માદુત્તિષ્ઠ કૌન્તેય યુદ્ધાય કો કૃતનિશ્ચયઃ. હે કુંતી પુત્ર, જો તું યુદ્ધમાં હણાઈ જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ, અથવા જો તું જીતીશ તો પૃથ્વીના સામ્રાજ્યનું સુખ ભોગવીશ. તેથી દ્રઢ નિશ્ચયપૂર્વક ઉભો થા અને યુદ્ધ કર. સુખ દુઃખે સમે કૃત્વા લાભા લાભો જયા જયો તતો યુદ્ધાય યુજ્યસ્વ નૈવ પાપમ વાપ્સ્યસી. તું સુખ કે દુઃખ, હાનિ કે લાભ તથા જય કે પરાજય વિશે વિચાર કર્યા વગર યુદ્ધ કરવા ખાતર યુદ્ધ કર, અને આ પ્રમાણે કરવાથી તને કદાપી પાપ લાગશે નહીં. એષા તે વિહિતા સાંખ્યે બુદ્ધિર્યોગે ત્વિમામ શૃણુ બુદ્ધયા યુક્તો યયા પાર્થ કર્મ બંધમ પ્રહાસ્યસી. મેં અહીં પૃથક્કરણાત્મક અભ્યાસ દ્વારા આ જ્ઞાનનું વર્ણન કર્યું છે. હવે નિષ્કામ ભાવે કર્મ કરવા વિશે સમજાવું છું, તે સાંભળ. હે પૃથાપુત્ર, જો તું એવા જ્ઞાનથી કર્મ કરીશ તો કર્મ બંધનમાંથી પોતાને મુક્ત કરી શકીશ. નેહાભિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. આ બુદ્ધિ યોગમાં પ્રયાસ કરવામાં કોઈ હાનિ નથી કે રહાસ પણ નથી, અને આ માર્ગે કરેલી થોડીશી પ્રગતિ પણ વ્યક્તિનું મહાન ભયમાંથી રક્ષણ કરી શકે છે. વ્યવસાયાત્મિકા બુદ્ધિરેકેહ કુરુનંદનઃ બહુશાખા જનંતાશ્ચ બુદ્ધયો વ્યવસાયનામ. હે કુરુનંદન, જે મનુષ્યો આ માર્ગ પર છે તેઓ ઉદ્દેશમાં દ્રઢ સંકલ્પ વાળા હોય છે અને તેમનું ધ્યેય પણ એક જ હોય છે. જેઓ દ્રઢ નિશ્ચયી નથી તેમની બુદ્ધિ અનેક શાખાઓમાં વિભક્ત થયેલી હોય છે. યામિમામ પુષ્પિતામ વાચમ પ્રવદંત્યશ્વિપશ્ચિતઃ વેદવાદર્તાઃ પાર્થ નાન્યદસ્તિતિવાદિનઃ કામાત્માનઃ સ્વર્ગપરા જન્મ કર્મ ફલપ્રદામ ક્રિયા વિશેષ બહુલામ ભોગૈશ્વર્ય ગતિમ પ્રતિ. અલ્પજ્ઞાની મનુષ્યો વેદોની તે અલંકારિક વાણી પ્રત્યે અતિશય આસક્તિ ધરાવે છે કે જે સ્વર્ગ પ્રાપ્તિ, ઉત્તમ જન્મ, સત્તા વગેરે માટે વિવિધ સકામ કર્મો કરવાની ભલામણ કરે છે. વિષય ભોગ તથા વૈભવી જીવનના ઈચ્છુક હોવાથી તેઓ કહે છે કે આનાથી વધારે સારું કંઈ જ નથી. ભોગૈશ્વર્ય પ્રસક્તાનામ તયા પહૃત ચેતસામ વ્યવસાયાત્મિકા બુદ્ધિઃ સમાધૌ ન વિધીયતે. જે મનુષ્ય ઇન્દ્રિય ભોગ તથા ભૌતિક ઐશ્વર્ય પ્રત્યે અતિશય આસક્તિ ધરાવે છે તથા આવી વસ્તુઓથી મોહગ્રસ્ત થઈ જાય છે, તેમના મનમાં પરમેશ્વરની ભક્તિમય સેવા વિશે દ્રઢ સંકલ્પ થતો નથી. ત્રૈગુણ્ય વિષયા વેદા નિત્રૈગુણ્યો ભવાર્જુન નિર્દ્વંદ્વો નિત્ય સત્વસ્થો નિર્યોગક્ષેમ આત્મવાન. વેદોમાં મુખ્યત્વે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોનું વર્ણન કર્યું છે. હે અર્જુન, આ ત્રણેય ગુણોથી પર થા. સર્વદ્વંદ્વોથી તેમજ લાભ તથા સુરક્ષાની બધી ચિંતાઓથી રહિત થઈ આત્મપારાયણ થા. યાવાનત્ર ઉદપાને સર્વતઃ સંપ્લુતોદકે તાવાન સર્વેષુ વેદેષુ બ્રાહ્મણ્યસ્ય વિજાનતઃ. જે હેતુઓ એક નાના કુવાથી સરે છે તે બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થઈ જાય છે. તે જ પ્રમાણે વેદોમાં રહેલા ઉદ્દેશને જાણનાર માટે વેદોના સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મફલ હેતુર્ભુર્મા તે સંગોસ્ત્વ કર્મણિ.
તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મના ફળો પર અધિકાર નથી. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. योगस्थ कुरु कर्माणि संगम त्यक्त्वा धनंजयः सिद्ध्य सिद्ध्योः समो भूत्वा समत्वं योग उच्यते. હે અર્જુન, યોગમાં સ્થિર રહે. સફળતા કે નિષ્ફળતાની સર્વ આસક્તિ છોડી દઈને તારા કર્તવ્ય કર્મો કર. મનની આવી ક્ષમતા યોગ કહેવાય છે. दुरेण ह्यवरं कर्म बुद्धि योगा धनंजय बुद्धौ शरण मन्विच्छ कृपणाः फल हेतवः. હે ધનંજય, ભક્તિમય સેવા દ્વારા બધા જ નિંદ્ય કર્મથી દૂર રહી એવા જ ભાવથી ભગવાનને શરણાગત થાય. જે લોકો પોતાના કર્મના ફળ ભોગવવાની ઈચ્છા રાખે છે તે કૃપણ છે. बुद्धि युक्तो जहाति उभे सुकृत दुष्कृते तस्मात् योगाय युज्यस्व योगः कर्मसु कौशलम्. ભક્તિમય સેવામાં પરોવાયેલો મનુષ્ય આ જીવનમાં જ સારા કે નરસા કાર્યોથી પોતાને મુક્ત કરી શકે છે. માટે યોગ અર્થે પ્રયાસ કર, કારણ કે યોગ જ કર્મનું કૌશલ છે. कर्मजं बुद्धि युक्ता हि फलं त्यक्त्वा मिनीषिणः जन्म बंधर विनिर्मुक्ताः पदं गच्छन्त्य नामयम्. ભક્તિમય સેવામાં પરોવાયેલા મહાન ભક્તો ભગવાનનું શરણ ગ્રહણ કરે છે અને આ ભૌતિક જગતમાં કર્મના ફળનો ત્યાગ કરીને પોતાની જાતને જન્મ મરણના ચક્રમાંથી મુક્ત કરે છે. આ રીતે તેઓ ભગવાનના ધામમાં પાછા જઈને સર્વ દુઃખોથી પર એવું એ પદ પામે છે. यदा ते मोह कलिलं बुद्धिर्व्यतितरिष्यति तदा गन्तासि निर्वेदं श्रोतव्यस्य श्रुतस्य च. જ્યારે તારી બુદ્ધિ મોહરૂપી ગાઢ જંગલને પાર કરી જશે ત્યારે તારે સર્વ સાંભળવા યોગ્ય બાકી તથા તે સાંભળેલ હશે તે પ્રત્યે તું ઉદાસીન થઈ જઈશ. श्रुति विप्रतिपन्ना ते यदा स्थास्यति निश्चला समाधावचला बुद्धि तदा योगम मवाप्स्यसि. જ્યારે વેદોની અલંકાર પ્રચુર ભાષાથી તારું મન વિચલિત થશે નહીં અને આત્મા સાક્ષાત્કારની સમાધિમાં તે સ્થિર થઈ જશે, ત્યાર પછી તને દિવ્ય ચેતનારૂપ યોગ પ્રાપ્ત થશે. अर्जुन उवाच स्थित प्रज्ञस्य का भाषा समाधिस्थस्य केशव स्थितधिः किं प्रभाषेत किमासीत व्रजेत किम. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આધ્યાત્મમાં લીન થયેલી ચેતનાવાળા મનુષ્ય સ્થિત પ્રજ્ઞાના લક્ષણો ક્યાં ક્યાં છે? તે કેવી રીતે બોલે છે અને તેની ભાષા કેવી છે? તે કેવી રીતે બેસે છે અને કેવી રીતે ચાલે છે? प्रजहाति यदा कामान् सर्वान् पार्थ मनोगतान् आत्मन्येवात्मना तुष्टः स्थित प्रज्ञस्य दोच्यते. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાર્થ, મનુષ્ય જ્યારે મનમાં ઉદ્ભવતી ઇન્દ્રિય તૃપ્તિની સર્વ કામનાઓનો પરિત્યાગ કરે છે અને જ્યારે આ પ્રમાણે વિશુદ્ધ થયેલું તેનું મન આત્મામાં સંતોષ પ્રાપ્ત કરે છે, ત્યારે તે વિશુદ્ધ દિવ્ય ચેતનામાં રહેલો સ્થિત પ્રજ્ઞ કહેવાય છે. दुःखेष्वनुद्विगन्मनाः सुखेषु विगतस्पृह वितराग भय क्रोधः स्थितधीर्मुनिरुच्यते. જે મનુષ્ય ત્રિવિધ સંતાપોમાં પણ મનમાં વિચલિત થતો નથી અથવા સુખ પામી રાજી થતો નથી અને જે આસક્તિ ભય તથા ક્રોધથી મુક્ત છે તે સ્થિર મનવાળો મુનિ કહેવાય છે. यः सर्वत्रान् विस्नेहस्त प्राप्य शुभाशुभं नाभिनन्दति न द्वेष्टि तस्य प्रज्ञा प्रतिष्ठिता. જે મનુષ્ય આસક્તિથી રહિત છે, જે શુભ પામી હરખાતો નથી તેમજ અશુભ પામી શોક કરતો નથી, તે પૂર્ણ જ્ઞાનમાં દ્રઢપણે સ્થિર થયેલો છે. यदा संहरते चायं कर्मोन गानिव सर्वशः इन्द्रियाणीन्द्रियार्थे व्यस्तस्य प्रज्ञा प्रतिष्ठिता.
જેવી રીતે કાચબો તેના સર્વ અંગોને પોતાના કોચલામાંથી સંકેલી લે છે, તેવી રીતે જે મનુષ્ય પોતાની ઇન્દ્રિયોને વિષયોમાંથી ખેંચી લેવા શક્તિમાન બને છે, તે પૂર્ણ ચેતનામાં દ્રઢતાપૂર્વક સ્થિર હોય છે. વિષયાન વિષય વિષયા વિનિર્વર્તન્તે નિરાહાસ હારસ્ય દેહિનઃ રસવર્જમ રસોપ્યસ્ય પરમ દૃષ્ટવા નિવર્તતે. દેહધારી જીવને ઇન્દ્રિય ભોગ પરત્વે ભલે પ્રતિબંધિત કરવામાં આવે તો પણ વિષયોને ભોગવવાની ઈચ્છા રહે છે, પરંતુ કૃષ્ણ ભાવનામય ઉત્કૃષ્ટ રસનો અનુભવ થયા પછી વિષયોનો રસ જતો રહે છે અને તે ભક્તિમાં સ્થિર થઈ જાય છે. યતતો હ્યપી કૌંતેય પુરુષસ્ય વિપશ્ચિતઃ ઇન્દ્રિયાણિ પ્રમાથિની હરંતિ પ્રસભમ મનઃ. હે અર્જુન, ઇન્દ્રિયો એવી તો પ્રબળ અને વેગવાન હોય છે કે તેમને વશમાં રાખવાનો પ્રયત્ન કરનાર વિવેકયુક્ત મનુષ્યના મનને પણ તે બળપૂર્વક હરી લે છે. તાની સર્વાણિ સંયમ્ય યુક્ત આસીત મત્પરઃ વશે હિ યસ્યેન્દ્રિયાણિ તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. જે મનુષ્ય સમગ્ર ઇન્દ્રિયોને સંપૂર્ણપણે નિયંત્રણમાં રાખીને ઇન્દ્રિય નિગ્રહ કરે છે અને તેની ચેતના મારામાં સ્થિર કરે છે, તે સ્થિર બુદ્ધિવાળો કહેવાય છે. જાયતો વિષયાન પુંસઃ સંગસ્તેષુ ઉપજાયતે સંગાત સંજાયતે કામઃ કામાત ક્રોધોષભિજાયતે. ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરવાથી મનુષ્યને તેમાં આસક્તિ થાય છે અને આવી આસક્તિથી કામના ઉત્પન્ન થાય છે તથા કામમાંથી ક્રોધ ઉદ્ભવે છે. ક્રોધાત ભવતિ સમોહઃ સમોહાત સ્મૃતિ વિભ્રમઃ સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશો બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. ક્રોધમાંથી પૂર્ણ મોહ ઉત્પન્ન થાય છે અને મોહથી સ્મરણ શક્તિનો વિભ્રમ થાય છે. જ્યારે સ્મરણ શક્તિ ભ્રમિત થઈ જાય છે ત્યારે બુદ્ધિ નષ્ટ થાય છે અને બુદ્ધિ નષ્ટ થવાથી મનુષ્ય સંસાર કૂપમાં પુનઃ પતન પામે છે. રાગ દ્વેષ વિમુક્તૈસ્તુ વિષયાન ઇન્દ્રિયશ્ચરણ આત્મવશ્યેર વિધેયાત્મા પ્રસાદમ ગચ્છતિ. પરંતુ સમસ્ત રાગ તથા દ્વેષથી મુક્ત અને મુક્તિના નીતિ નિયમોના આચરણ દ્વારા પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરીને તેમને વશમાં રાખવામાં સમર્થ મનુષ્ય ભગવાનની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરી શકે છે. પ્રસાદે સર્વ દુઃખાનામ હાનિરસ્યોપજાયતે પ્રસન્ન ચેતસો યાશુ બુદ્ધિઃ પર્યવતિષ્ઠતે. આ પ્રમાણે કૃષ્ણ ભાવનામૃતમાં સંતુષ્ટ થયેલા મનુષ્ય માટે ભૌતિક અસ્તિત્વના ત્રિવિધ તાપ નષ્ટ થઈ જાય છે. આવી સંતુષ્ટ અવસ્થામાં તેની બુદ્ધિ તરત જ સારી રીતે સ્થિર થઈ જાય છે. નાસ્તિ બુદ્ધિરયુક્તસ્ય ન ચ યુક્તસ્ય ભાવના ન ચ ભાવયતઃ શાંતિ રશાંતસ્ય કૃતઃ સુખમ. કૃષ્ણ ભાવના પરાયણ થઈને જ જે મનુષ્ય પરમેશ્વરના સંબંધમાં રહેતો નથી તેની બુદ્ધિ દિવ્ય થતી નથી અને ચિત્ત પણ સંયમિત થતું નથી, જેના વિના શાંતિની કોઈ શક્યતા રહેલી નથી અને શાંતિ વિના સુખ પણ કેવી રીતે સંભવે. ઇન્દ્રિયાણામ હિ ચરતામ યન્મનો વિધીયતે તદસ્ય હરતિ પ્રજ્ઞામ વાયુર્નાવમ વિવાંભસી. જેવી રીતે પાણીમાંની નૌકા પ્રબળ પવન દ્વારા દૂર ખેંચાય છે, તેવી રીતે વિચરણશીલ ઇન્દ્રિયોમાંથી કોઈ એક પર પણ જો મન કેન્દ્રિત થાય તો તે મનુષ્યની બુદ્ધિને હરી લે છે. તસ્માદ્યસ્ય મહાબાહો નિગૃહીતાનિ સર્વશઃ ઇન્દ્રિયાણાન્યર્થેભ્યસ્તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. તેથી હે મહાબાહુ, જે મનુષ્યની ઇન્દ્રિયો તેમના વિષયોમાંથી સંયમિત થયેલી હોય છે તેની બુદ્ધિ નિસંદેહ સ્થિર હોય છે. યા નિશા સર્વભૂતાનામ તસ્યામ જાગર્તિ સંયમી યસ્યામ જાગ્રતિ ભૂતાની સા નિશા પશ્યતો મુનેઃ. સર્વ જીવો માટે જે રાત્રિ છે તે આત્મસંયમી મનુષ્ય માટે જાગતા રહેવાનો સમય છે અને જે સમસ્ત જીવોનો જાગવાનો સમય છે તે આત્મનિરીક્ષણ કરનારા મુનિ માટે રાત્રિ છે. આપૂર્યમાણમચલ પ્રતિષ્ઠમ સમુદ્રમાપઃ પ્રવિશન્તિ યદ્વત તદ્વકામા યમ પ્રવિશાંતિ સર્વે સશાંતિમાપ્નોતિ ન કામકામી.
જેવી રીતે સમુદ્રમાં નદીઓ નિરંતર પ્રવેશ કરતી રહે છે છતાં સમુદ્ર હંમેશા સ્થિર રહે છે, તેમ વાસનાઓના અવિરત પ્રવાહથી વિચલિત નહીં થનાર મનુષ્ય જ શાંતિ પ્રાપ્ત કરી શકે છે. પરંતુ આવી ઈચ્છાઓને સંતુષ્ટ કરવા મથતો મનુષ્ય શાંતિ પ્રાપ્ત કરી શકતો નથી. વિહાય કામં યઃ સર્વાન પુમાંશ્ ચરતિ નિસ્પૃહ निर्ममो निरहंकारः सशांतिमधिगच्छति. જે મનુષ્ય ઇન્દ્રિય તૃપ્તિની સમસ્ત ઈચ્છાઓનો ત્યાગ કર્યો છે, જે નિષ્પૃહ રહે છે અને જેણે સ્વામિત્વના ભાવનો સર્વથા ત્યાગ કરી દીધો છે તથા મિથ્યા અહંકારથી રહિત થયેલો છે, તે જ વાસ્તવિક શાંતિ પ્રાપ્ત કરી શકે છે. एषा ब्राह्मी स्थिति पार्थ नैनां प्राप्य विमुह्यति स्थित्वा स्यामन्त कालेपि ब्रह्म निर्वाण मृगच्छति. આ આધ્યાત્મિક તથા ઈશ્વરમય જીવનનો માર્ગ છે, જેને પામ્યા પછી મનુષ્ય મોહવશ થતો નથી. જો મનુષ્ય મરણ સમયે પણ આવી જ અવસ્થામાં રહે તો તે ભગવાનના ધામમાં પ્રવેશ પામી શકે છે. આમ શ્રીમદ ભગવદ ગીતાના ગીતાનો સાર નામના દ્વિતીય અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ. हरे कृष्ण. Thank you, Prabhuji. Thank you, Mataji. Welcome, Prabhuji. Hare Krishna. Hare Krishna. It is 7:56. So we should start. Should I start? Okay. I guess 4 minutes એટલે પ્રેયર લઈ લઈએ પછી હા આઈ થિંક હજુ ભક્તો જોડાઈ જશે. Yes, yes. નમો વિષ્ણુપદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને નમસ્તે સરસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે निर्विशेष शून्यवादी पाश्चात्यादिशुतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंदा श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 रामा राम राम हरे हरे. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 रामा राम राम हरे हरे. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 रामा राम राम हरे हरे. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare. जय निताय गौरंग जय निताय गौरंग जय निताय गौरंग जय निताय गौरंग. Jaya Nitai Gauranga Jaya Nitai Gauranga Jaya Nitai Gauranga Jaya Nitai Gauranga. जय राधा कृष्ण चंद्र राधे. जय श्रीला प्रभुपाद जय श्रीला प्रभुपाद. हरे कृष्ण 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 हरे Jaya हरे राम Prabhupada. राम हरे हरे. हरे कृष्ण प्रभु जी.
हरे 8 कृष्ण वाक्य कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. Hare Krishna. Hare Krishna Prabhu. Hare Krishna. Yes. So we will start. We are at 8, sharp 8. આજનો અધ્યાય પણ લાંબો છે, આપણે ચાલુ કરીશું. બિફોર સ્ટાર્ટિંગ આપણે મંગલાચરણ એક કરી લઈએ, બીકોઝ એ ઓસ્પિશિયસનેસ જેને કહેવાય ને, જેને કહેવાય કે સારપ, એને ઇન્વાઇટ કરે છે, એટલે ઇટ ઇઝ બેટર ટુ ડુ મંગલાચરણ એટ ધ સ્ટાર્ટ. તો ઇટ વિલ ટેક મિનિટ આઈ થિંક. તો કરી લઈએ મંગલાચરણ. ઓમ અજ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજનશલાકયા चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे श्रीचैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपं कदा मह्यं ददाति स्वपदान्तिकम्. श्री राधा कृष्ण पादान् सहगण ललितान् श्री विशाखांश्च वन्देऽहं श्रीगुरुं श्रीयुतं पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तान् सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादां सहगण ललितां श्री विशाखांश्च. हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. श्रीला प्रभुपाद की जय, भगवत गीता की जय. ओके, सो તમારા બધાનું હૃદયપૂર્વક ફરીથી સ્વાગત કરું છું. આજે એવું લાગે છે ઘણા બધા લોકો ફર્સ્ટ ટાઈમ જોઈન થયા છે, ગઈકાલે નહોતા જોઈન થયા. સો આઈ વિલ રિક્વેસ્ટ કે ફર્સ્ટ ટાઈમ જોઈન થયા હોય તો જસ્ટ મેસેજમાં ડ્રોપ કરે. અને હા, ગઈકાલે કર્યું હતું એમ તમારા નામ સાથે ક્યાંથી જોઈન થયા છો જસ્ટ લખજો. અને આઈ હોપ કે આઈ એમ ઓડિબલ એન્ડ વિઝિબલ. કાઇન્ડલી કન્ફર્મ. crystal clear Prabhuji. It's clear? Okay, okay. Thank you very much. So we will start. Nivedita Mataji is there, so we can share, or let me try to share. I just shared one, so it may not be a problem. Okay. Prabhuji, Okay. recording on છે, right? Yes, thank you. Now I have not stopped. Yesterday, actually by mistake, it has been not recorded. Today we will record completely. ઓકે, તો બધાનું ખૂબ સ્વાગત છે વિશ્વના સૌથી મોટા ભગવદ્ ગીતાના કોર્સમાં. અને એઝ વી ડિસ્કસ યસ્ટરડે કે આ કોર્સ એ ખૂબ જ જેને કહેવાય જીવન ટ્રાન્સફોર્મ, પરિવર્તન કરનારો કોર્સ છે. અને મને જોઈને આનંદ થઈ રહ્યો છે કે આ વિશ્વના ખૂણે ખૂણેથી બધા જોડાયેલા છે અહીંયા આગળ. આઈ કેન સી અતુલ ફ્રોમ અમદાવાદ, there is Namrata from Rajkot, Namrata and Ved from Rajkot, Arun Panchal, Umargaon, Prachi from Bardoli, Aarti from Abu Dhabi. Okay, thank you Mataji for joining us, all of you. And yes, Dikshita Mataji, we have Disha Mataji from Rajkot, we have Khushi from Porbandar, yes, Naina Mataji from Canada. We have Mehul Kumar from Surat, Adarsh Prabhuji from Kapadwanj. Yes, so many people. Okay, okay, fine. So we will start. તો આજનો જે અધ્યાય છે, બીજો અધ્યાય છે, ગીતાનો સાર કહેવાય છે. કાલના અધ્યાયમાં શું જોયું એ ઇમ્પોર્ટન્ટ છે.
અને બધાને સ્લાઇડ સર્ક્યુલેટ થઈ ગઈ હતી, તો એમાંથી બી તમને હિન્ટ્સ તો મળી જ જશે કે મેજર શું છે કાલના અધ્યાયમાં. તો એની ઉપર તો હું આવું છું. હમણાં મારે પ્રશ્ન પૂછવાના છે, તમારે જોવું હોય તો જોઈ રાખજો. એડવાન્સમાં કહી દઉં છું, હા, પેપર ફોડી નાખીએ આપણે કે અર્જુનને જે 5 ડાઉટ થયા હતા એ કયા હતા. એ દરેક વ્યક્તિ એક એક ડાઉટ બોલે. દેટ વિલ ગો ટુ દેટ. અને જસ્ટ બિફોર દેટ જે 3 મેજર પોઈન્ટ છે પહેલા અધ્યાયના, દેટ આઈ વુડ લાઈક ટુ કવર. અને જસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ રિમાઇન્ડ છે કે તમે જ્યારે અહીંયા આગળ આવો છો, તમારા જીવનનો એક મહત્વનો કલાક તમે અહીંયા આગળ ઇન્વેસ્ટ કરી રહ્યા છો. એન્ડ એની ઇન્વેસ્ટમેન્ટ શુડ ગીવ યુ અ રિટર્ન, એન્ડ ધેટ રિટર્ન શુડ બી more than what you expected, and that is what Gita gives us. ગઈકાલે આપણે ગીતાનો જે મહાત્મા વાંચ્યું, શંકરાચાર્યજીએ જે કીધું છે કે ગીતા કેવી છે, ગંગાજીમાં ડૂબકી મારવાથી પાપ નાશ થાય, તો ગીતાનું અધ્યયન કરવાથી તો શું થાય એની પણ કલ્પના પણ ન કરી શકાય. સો ઇટ ઇઝ સો મચ વેલ્યુએબલ. આપણા બધા માટે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, તમારા માટે, મારા માટે, અને સર્વ જેને કહેવાય કે સામાન્ય જનતા માટે પણ. કારણ કે આના જે વાઇબ્રેશન્સ છે that goes emanates into the ether, you know. તો એનાથી પોઝિટિવિટી અને ભગવાનના જે આશીર્વાદ છે એ ફેલાય છે. એટલે ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તમે અહીંયા આગળ જે આ સમય ઇન્વેસ્ટ કરી રહ્યા છો એ સમય ડેફિનેટલી તમને મલ્ટીફોલ્ડ રિટર્ન આપે છે. એક સુકૃતિનો એક કોન્સેપ્ટ છે, ખ્યાલ છે? જસ્ટ આઈ વિલ ટેક અ મોમેન્ટ હિયર. સુકૃતિ એટલે બેલેન્સ. કોઈએ ઇમોશનલ બેંક બેલેન્સનો, ઇમોશનલ ઇન્ટેલિજન્સનો અગર કોઈએ કોર્સ કર્યો હોય, અથવા એની એક બુક છે ડેનિયલ ગોલેમનની, અગર એ વાંચી હોય તો બહુ ફેમસ કોન્સેપ્ટ છે. અને કોર્પોરેટ્સમાં તો બહુ એનું ટ્રેનિંગ્સ યોજાતી હોય છે, 3 દિવસના સેમિનાર્સ ને વર્કશોપ યોજાય છે. તો એવી રીતે સુકૃતિ છે ને એ તમારું એક બેંક બેલેન્સ છે. એટલે તમે કંઈ બી કરતા હો અને સમજો કે તમને કોઈ ભક્તે બહુ પ્રેમથી ધરાવેલો પ્રસાદ આપી દીધો અને તમે એમ જ એક સારો મસ્ત હલવો છે સમજીને ખાઈ લીધો, તો એ તમારા એકાઉન્ટમાં પ્લસ થઈ ગયું, તમને ભગવાનનો પ્રસાદ મળ્યો. તમે રસ્તા ઉપર જતા હતા, ટ્રાફિક લાઇટ બંધ થઈ અને બાજુમાં મધુર કીર્તન ચાલી રહ્યું હતું અને તમારા કાનમાં એમ જ પડી ગયું, દેટ ઇઝ અગેન સુકૃતિ. દેટ કીપ્સ એડિંગ. તમે અહીંયા આગળ અડધો કલાક વહેલા આવ્યા, ગીતાનો અધ્યાય સાંભળ્યો, કીર્તન સાંભળ્યું, માતાજી અને પ્રભુજીએ જે કર્યું, દેટ કીપ્સ એડિંગ. સો પ્લસ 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 થતું જાય છે. અને જીવનમાં જ્યારે બહુ બધા પ્લસ ભેગા થાય ત્યારે આવો એક મોકો મળે કે તમને ભગવદ્ ગીતા સમજવાનો મોકો મળે. જેવી રીતે મોબાઈલની સાથે મેન્યુઅલ આવે, એવી રીતે ભગવદ્ ગીતા આપણી લાઈફનું મેન્યુઅલ છે. આટલી મોટી લાઈફ ભગવાને આપી છે, આટલી મહત્વની, તો એ કેવી રીતે એનો ઉપયોગ કરવો, દેટ વિલ કમ ફ્રોમ હિયર, ફ્રોમ ભગવદ્ ગીતા. તો ઇટ્સ ગુડ કે આપણે બધા અહીંયા એને સમજવા માટે અને એને ગ્રહણ કરવા માટે ભેગા થયા છીએ. તમારી પાસેથી 3 વસ્તુની મેં અપેક્ષા રાખી છે: ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય. ઉત્સાહ, રોજ આવો ત્યારે એકદમ નવા જોશ સાથે આવવું કે યસ, ધીસ ઇઝ ધ ટાઈમ ઓફ ધ એન્ટાયર ડે. આખા દિવસનો આ સમય છે જ્યારે હું મારા આત્મા માટે કંઈ ઇન્વેસ્ટ કરી રહ્યો છું. દેટ ઇઝ નંબર 1. નિશ્ચય મતલબ કે કમિટમેન્ટ. એવું નહીં કે મને ઈચ્છા છે. કોઈ છોકરાને પૂછો કે ભાઈ તારે 90% લાવવા છે, તો ઈચ્છા છે કે આ ઈચ્છા તો છે, પણ કમિટમેન્ટ નહીં. કમિટમેન્ટ, નિશ્ચય થોડો ઓછો પડે છે. બસ, દેટ શુડ નોટ બી ધ કેસ. આજે બીજો અધ્યાય છે. આખા જે કહેવાય છે ને, બધા વેદોનો સાર કેપ્સ્યુલ ગીતા છે. કશું ના વાંચો ને ચાલે, બીજા કોઈ વેદ ના વાંચો તો ચાલે, ગીતા વાંચો તો બધું આવી ગયું એમાં. બરાબર. હવે ગીતાનો બી સાર બીજા અધ્યાયમાં છે. એટલે યુ કેન અન્ડરસ્ટેન્ડ કે કોન્સાઇઝ કર્યું, કેટલું કોન્સાઇઝ થયું, રાઈટ? એટલે ઘણા બધા કોન્સેપ્ટ એવા આવે કે જે લાઈફમાં ફર્સ્ટ ટાઈમ આપણે એની સાથે ડીલ કરતા હોઈએ. તો ડોન્ટ વરી, એટલીસ્ટ એઝ અ થિયરી યુ જસ્ટ ગેટ એક્વન્ટેડ કે ભાઈ યસ, આવો બી કોન્સેપ્ટ છે. કારણ કે ઘણા બધા કોન્સેપ્ટ આપણે ભણવામાં બી આવતા હોય તો ફર્સ્ટ ટાઈમ આવે તો એમ લાગે આ શું છે, અને ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ આપણે એમાં માસ્ટર થઈ ગયા હોઈએ. અને છોકરો બી નાનો હોય, જો આમ ચાલતા ભાખોડિયા શીખે 50 વાર પડી જાય, પણ પછી અલ્ટિમેટલી તો એ ઊભો થઈને વ્યવસ્થિત ચાલે જ છે. ભગવાન એને શક્તિ આપે જ છે કે ધીમે ધીમે એ એના પોતાના બલ પર ચાલી શકે. તો દેટ્સ ધ હાઉ વી શુડ કીપ નિશ્ચય. અને ત્રીજું છે ધૈર્ય. ધૈર્ય ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. પેશન્સ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. વી નો મેની એક્ઝામ્પલ્સ ઇન અવર લાઈફ. ક્રિકેટ હોય તો મહેન્દ્રસિંહ ધોની છે કે પેશન્સ. કંઈ બી ટફ ઓવર્સ ચાલતી હોય તો અઘરા બોલરની 5 ઓવર કાઢી નાખવાની. then he is also settled and he will get a loose bowler to hit the boundaries. So like that. So ક્યારેક કંઈ સમજ ના પડે તો આ મને કનેક્ટ નથી થતું, આ તો જીવનની સાથે પ્રેક્ટિકલ નથી, મારે તો કેટલા પ્રોબ્લેમ હોય છે લાઈફમાં, આ બધું કંઈ થોડું જ્ઞાનમાં મને કંઈ ફાયદો થવાનો છે એવું જો વિચારો તો આનો ફાયદો ન મળી શકે, બીકોઝ ધીસ ઇઝ હાયર નોલેજ. તો અને આપણે ધીરે ધીરે એમાં એક્વન્ટેડ થઈ રહ્યા છીએ. ધીસ ઇઝ લેવલ 1 કોર્સ. વી વિલ હેવ અપ ટુ લેવલ 4 કોર્સ ફ્રોમ ઇસ્કોન મંગલુરુ. તો
હેવ પેશન્સ, ઈચ્છા, નિશ્ચય અને ધૈર્ય, એ 3 રિક્વાયર છે. ઓકે, ડન વિથ ઇટ. ગઈકાલના અધ્યાયનું જે સમરી છે એમાં એક તો 14 થી 19માં શ્લોકમાં બહુ જ ક્લિયર થઈ જાય છે કે ભગવાન જે છે, ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ પોતે પાંડવોની સાઈડ છે, અને ભગવાન જેમની સાઈડ હોય એનો તો વિજય નિશ્ચિત જ છે. એટલે પાંડવો ભલે ગમે તેટલી એમની 7 અક્ષોની સેના હતી, કૌરવોની 11 અક્ષોની સેના હતી. કૌરવો પાસે મહારથીઓ પણ વધારે હતા, ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણ, કૃપાચાર્ય, અશ્વત્થામા, કર્ણ, ઓલ આર આઈ મીન ગ્રેટ. સો છતાં પણ ભગવાન જેની સાઈડ છે એનો વિજય નિશ્ચિત હતો. બીજું, અર્જુને 21મા શ્લોકમાં ભગવાનને અચ્યુત કહીને સંબોધ્યા છે. એકચ્યુઅલી પૂરા ગીતામાં અર્જુને ભગવાનને 68 પ્રકારના અલગ અલગ નામથી બોલાયા છે. હવે આપણે ત્યાં તો ખબર છે ને કે 2 નામ તો હોય, એક બાળપણનું નામ ને એક મોટપણનું નામ. સોસાયટીમાં બૂમ પાડો લાલો તો 4 લાલા દોડતા આવે. એવું જ છે. આપણે પુરાણ કાળમાં જે છે એમાં નંબર ઓફ નામ હતા. અર્જુનને 23 પ્રકારના નામથી ભગવાને સંબોધ્યો છે, અને એનું ટાઈમિંગ છે કે જ્યારે એને જે પ્રકારનો જે કહેવાય ને કે એક ઇમ્પેક્ટ આપવાનો હોય એ જ નામ ભગવાન સિલેક્ટ કરે. જ્યારે એને મા બાપ યાદ કરાવવાનો હોય કે તું ભાઈ કયા કુટુંબમાંથી આવ્યો છે, તો એને કે હે પાર્થ. પાર્થ એટલે પૃથાનો પુત્ર, પૃથા એટલે કુંતી, યા તો હે કૌંતે, કંઈ તો પછી હે ભારતવંશી, એટલે તું કોનો પુત્ર છે એ તો તું વિચારે. ઘણી વાર કોઈ માણસને નથી કહેતા એટલે તને ખબર પડે છે તું કયા કુટુંબમાંથી આવે છે, હાઉ યુ કેન ટોક લાઈક ધીસ. તો સેમ વે ભગવાન એને યાદ કરાવે છે. એવી રીતે અલગ અલગ પરિસ્થિતિમાં અલગ અલગ નામ સિલેક્ટ કરવામાં આવ્યા છે. ને એ પ્રમાણે ભગવાનને અર્જુને અચ્યુત કહીને એવું કીધું કે તમે રથને વચ્ચે લઈ લો. કેમ અચ્યુત કીધું? અચ્યુતનો મતલબ જે ચ્યુત ના થાય, એ હુ કેન નોટ ફોલ. ભગવાન કેવા છે? જે કદી પડે નહીં, કદી મુકર ના થાય. તો એક શેમાં મુકર ના થાય? ભક્તની હેલ્પ કરવામાં. That is the most important point we have to understand from yesterday's chapter. કે ભગવાન અચ્યુત છે, અને જેટલો આપણો એના ઉપરનો આધાર હોય એટલો જ એ આપણને રિસ્પોન્સ કરે છે, અને એ કદી પોતાના ભક્તના કામ કરવામાં ચ્યુત થતા નથી. પેલાને ભક્તને વિચાર હોય કે નહીં. આપણને ગુજરાતમાં તો જુનાગઢના નરસિંહ મહેતા યાદ આવે. પેલું એક મસ્ત ગીત હતું, મારી હુંડી સ્વીકારો મહારાજ રે સાંભળા ગિરધારી. સાંભળ્યું હશે નહીં? કે એને કોઈ ખબર નથી કે કોઈ શેઠ ત્યાં દ્વારકામાં છે કે નહીં. પેલા એક હુંડી લખી આપે છે, ત્યાં આગળથી મારા નામે લઈ લેજો. તો ભગવાન ખુદ સાંભળા શેઠ બનીને આવીને એના પૈસા આપી દે છે. એના જીવનમાં તો આવા ઘણા દાખલા છે. નરસિંહ મહેતાના જીવનમાં મીરાબાઈને ઝેરનો કટોરો આપ્યો તો ભગવાનને ભોગ લગાવીને પ્રસાદ તરીકે લઈ લીધું, કશું ના થયું. એવા તો લાખો દાખલા છે. મહારાષ્ટ્રમાં જાઓ તો તુકારામજી છે, પાંડુરંગજી છે. એટલે મતલબ હરેક સ્ટેટમાં આપણને કોઈને કોઈ મળી શકે, અને દરેકની એટલી બધી સ્ટોરીઓ છે. હી નેવર ફોલ્સ. કે ભક્તનું કામ હોય, ભગવાન આવીને ઊભા જ રહેશે. એટલે આપણા મનમાં એ પણ ધારણા હોવી જોઈએ કે યસ, ઇફ આઈ બિલીવ ઇન હિમ હી વિલ બી ધેર વિથ મી. ગમે તેવો સંજોગો હોય એ આવીને ઊભા રહેશે. એટલે એમને અચ્યુત કયા છે. અને ત્રીજું પોઈન્ટ શું છે કે ભગવાનને આનંદ થાય છે જ્યારે અર્જુન એમ કહે છે ને રથને જરા વચ્ચે લઈ લો ને. હવે તમે તમારા દોસ્ત બી હોય એને ગાડી ચલાવવા આપ્યો કે આમ લઈ લે, તેમ લઈ લે, થોડી સ્લો ચલાવે, તો દોસ્ત બી ઘણી વાર ટોનમાં હોય તો કે અરે યાર કેમ આવી રીતે વાત કરે છે. પણ ભગવાનને હંમેશા ભક્તનો આદેશ લેવામાં, ભક્તનું કામ કરવામાં બહુ આનંદ આવે, અત્યંત આનંદ આવે. એટલે એ 3 પોઈન્ટ બહુ મહત્વના છે કાલના એના અધ્યાયના. હવે નાઉ આઈ વુડ રિક્વેસ્ટ તમારામાંથી કોઈ એક વ્યક્તિ મને કહે કે અર્જુને પહેલો પોઈન્ટ કયો કીધો કે એને યુદ્ધ નથી કરવું, કારણ કે યુદ્ધ ના કરવું હોય. હવે આટલા બધા 18 અક્ષોની સેના ભેગા થઈને આવીને પછી કે મારે લડવું નથી, તો કારણ તો કહેવા પડે ને. તો એને પહેલું કારણ કયું કીધું? હુ વિલ ટેલ? નિવેદિતા માતાજી. પોતાના સ્વજનો. એક મિનિટ, એક પછી એક બોલશો તો બેટર રહેશે. કોણ બોલ્યું? કરુણા હતી? દિશા. હા, દિશા માતાજી. ઓકે, પરફેક્ટ. પહેલું કારણ એને કરુણા આપ્યું. થેન્ક યુ વેરી મચ. કરુણા એટલે ખબર છે ને કે કોઈના પ્રત્યે દયા આવી. કોઈ રોતો જોવે તો આપણાને બી દુઃખ થાય, એને કરુણા કહેવાય, હે ને. પણ પછી આજકાલ તો એવું નહીં કે કોઈ દુઃખી થાય તો આપણને વધારે સારું લાગે, તો દેટ ઇઝ નોટ કરુણા, હે ને. તો આપણે ભક્તની કેટેગરીમાં નથી આવતા, અથવા તો એવું બનવા નથી જઈ રહ્યા. નેક્સ્ટ રીઝન. હુ ઇઝ ધ નેક્સ્ટ? એને આનંદ નતો એમાં. નેક્સ્ટ પર્સન કેમ છે? કુટુંબી સામે, હાલો, કુટુંબી સામે એમને ઝઘડો નતો કરવો અને યુદ્ધ નતું કરવું. કોણ બોલ્યા માતાજી? તમારું નામ પેલા બોલવાનું. કીર્તિ દેસાઈ. ક્યાંથી બોલો છો? વાપીથી. યસ. ઓકે, પરફેક્ટ. એને કુટુંબના લોકો સાથે ઝઘડો નથી કરવો. ઓકે, એનીબડી એલ્સ? આ યુદ્ધ પછી મને
પાપ લાગશે ને નરકમાં જવું હા, પડશે. કોણ બોલ્યું માતાજી? નૈના ફ્રોમ નૈના કેનેડા. માતા. યસ, ઓકે ઓકે, થેન્ક યુ. બરાબર છે. સામે કારણ સામે પ્રભુજી એમના બધા કૌટુંબિક પરંપરા કુટુંબીજનો જ નષ્ટ હતા. થઈ જશે. યસ યસ, એક પછી એક અનમ્યુટ કરો ને, બધાને એક સાથે કૌટું- અનમ્યુટ નહીં કરો, then it કૌટુંબિક will be easy to પરંપરા control. પરંપરાગત. હા, કુટુંબ પરંપરાનો વિનાશ થઈ જાય. યસ. અને લાસ્ટ કારણ, એક કારણ છેલ્લું. અનિર્ણય. પરફેક્ટ પરફેક્ટ, ઓકે. એવરીબડી કેન બી મ્યુટેડ. થેન્ક યુ વેરી મચ બધાને. આઈ થિંક બધા એકદમ વાંચીને આવ્યા છે કે આઈ થિંક ગઈકાલનું બરાબર યાદ રહી ગયું છે. આઈધર ઓફ ધ કેસ, બટ વેરી ગુડ. આઈ એમ સો હેપી. તો એના કારણે હવે આપણને જાણવા મળશે. હવે અર્જુનને ભગવાને માયામાં નાખ્યો, તો માયામાં નાખ્યો એના કારણે હવે આપણને ગીતાનું જ્ઞાન મળશે. કાલે મેં કીધું હતું કે જ્ઞાન આપવા માટે ભગવાન પોતાના ભક્તને માધ્યમ બનાવે. ભગીરથજીને માધ્યમ બનાવીને ગંગાજીને આ દુનિયામાં લાવ્યા. પરીક્ષિત મહારાજને માધ્યમ બનાવીને કોને દુનિયામાં લાવ્યા? ભાગવતમને. ભગવાન જયારે દુનિયા છોડીને જતા હતા તો એમને કીધું કે મારા બદલે હું પુસ્તક સ્વરૂપમાં દુનિયામાં રહીશ, અને એ છે ભાગવતમ. એવી રીતે ભગવાન પોતાના ભક્તોને મહાન બનાવે છે. ભગવાનને એમાં બહુ મજા આવે. એ તો ભગવાન એકલા આખા કુરુઓને મારી શકે, પણ નહીં, અર્જુનને મહાન બનાવ્યો. તો અર્જુને જેવી રીતે મહાભારતનું યુદ્ધ લડીને વિજયી તરીકે બહાર નીકળ્યો, એવી જ રીતે આપણે આ જ્ઞાન લઈને આપણા જીવનના યુદ્ધમાં વિજયપૂર્વક અને એકદમ આનંદપૂર્વક બહાર ઉભરી આવીએ એવું આપણે પ્રયત્ન કરીએ. ઓકે, સો વી આર કમિંગ ટુ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ શ્લોકા ઓફ એન્ટાયર ભગવદ ગીતા. કોઈ કહેશે કે શું વાત કરો છો, આટલા બધા ઇમ્પોર્ટન્ટ શ્લોક છે ને આને કેમ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહો છો? ઓકે, પહેલા તો શ્લોક મસ્ત ગાઈ લઈએ. બહુ સરસ શ્લોક છે. કાર્પણ્ય દોષો ઉપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમ્મૂઢ ચેતા યત શ્રેયસ્યાન નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહમ. Can you please unmute everybody? નિવેદિતા માતાજી. ઓકે ઓકે, ફાઇન. સો આ આખું સેટઅપમાં અર્જુન અત્યાર સુધી ભગવાન કૃષ્ણને પોતાના મિત્ર તરીકે કોમ્યુનિકેટ કરતો હતો. યુ નો કે ચલો ભાઈ અહીંયા વચ્ચે લઈ જાઓ રથને, અને મિત્ર તરીકે કોમ્યુનિકેટ કરતો હતો. ત્યાંથી હવે એને ગિયર ચેન્જ કર્યું. હવે કે હવે હું મિત્ર નથી, હવે હું તમારો શિષ્ય બન્યો છું. આખા ભગવદ્ ગીતામાં એકચ્યુઅલી યુટ્યુબ પર કેટલા બધા વિડીયો તમને મળે કે ભગવદ્ ગીતા ઇન 1 hour, ભગવદ્ ગીતા ઇન 40 minutes, ભગવદ્ ગીતા ઇન 2 hours, એવી રીતે. પણ ભગવદ્ ગીતા 1 સેકન્ડમાં જો કેવું હોય, એક ભક્ત પાસે જ મેં સાંભળ્યું હતું, બહુ જ મને ગમી ગયું. તો એક જ છે, ભગવત શરણાગતિ. એક શબ્દ બોલો તો એમાં આવી ગયું બધું. ભગવાનની શરણાગતિ જેટલા લેવલમાં. અને આ આધ્યાત્મિક જગતમાં તો કેવું છે કે પેલું ભણવા જેવું નહીં. ભણવામાં એવું કે આખું વર્ષ છોકરો ભણ્યો હોય ને છેલ્લે સમજો કંઈક તબિયત સારી નથી ને પરીક્ષા ના આપી તો આખું વર્ષ બગડી ગયું. પછી આવતા વર્ષે આખું વર્ષ એને ભણવાનું ને પછી એને પરીક્ષા આપવાની, પછી પાસ થાય. પણ આધ્યાત્મિક જગતમાં બહુ સારું છે. તમે જેટલું આગળ વધો ને એટલું પ્લસ થતું જાય. સમજો આ લાઈફમાં હું 10 પોઈન્ટ આગળ વધ્યો, આવતી લાઈફમાં 11 માંથી ચાલુ કરવાનું મારે. લાઈફ તો છોડો, આ વર્ષે મેં 2 પોઈન્ટ એચીવ કર્યા તો આવતા વર્ષે મારે ત્રીજાથી ચાલુ કરવાનું. એવું નહીં કે પહેલેથી ચાલુ કરવાનું. એટલે આ શરણાગતિનો શબ્દ સાંભળીને ડરી નહીં જવાનું. કરે કે એમ તો કેવી રીતે બને, અને હું શું કામ કોઈનો શરણાગત થવું? એકચ્યુઅલી ધેટ ઓલ્સો કમ્સ ઇન ટુ પિક્ચર. અને આપણા બધા માટે બહુ સારી વાત એ છે કે અર્જુનજી જે છે આપણા હીરો, એ આ બધું જ ભગવાને તો એક અધ્યાયમાં બધી ગીતા પૂરી કરી નાખી. પણ અર્જુનજી આપણા માટે પ્રશ્નો પૂછીને 18મા અધ્યાય સુધી એક પોઈન્ટ બરાબર ડિટેલમાં ક્લિયર કરી નાખશે આપણને. એટલે ડોન્ટ વરી, કંઈ સમજ ના પડે તો હરેક પોઈન્ટ માટે એક અધ્યાય છે આપણી પાસે ગીતામાં. તો વી વિલ ગેટ એવરીથિંગ વેરી ક્લિયર ઇન ક્રિસ્ટલ ક્લિયર ઇન ડિટેલ. તો ડોન્ટ વરી અગર અહીંયા આગળ સમજ ના પડે તો. પણ મેઇન પોઈન્ટ શું છે અહીંયા આગળ આપ જુઓ, અર્જુનના મોં જુઓ, એના ભાવ જુઓ, આંખોમાં એના આંસુ જુઓ, એના હાથ જે પ્રણામની મુદ્રામાં છે અને બેસી ગયો છે ભગવાનની બાજુમાં. તમે જુઓ, આટલું જ્યારે હૃદયની શરણાગતિ હોય, ધેન દેટ ગિવ્સ અસ કૃષ્ણ પ્રેમ. આપણને ભગવાનનો પ્રેમ પ્રાપ્ત થાય. જેટલી શરણાગતિ. એવું નહીં વિચારવાનું કે સડનલી ઓવરનાઇટ કે હું તો હજી તો આ પોઝિશનમાં છું, આઈ હેવ લોટ ઓફ ઈગો અને વાય આઈ શુડ બીકમ સરેન્ડર ટુ એનીબડી. હું તો મારા હિસાબથી જીવી રહ્યો છું ને. અને એકચ્યુઅલી ઈગોને તો એટલો ખરાબ રીતે ચિતરવામાં આવ્યો છે આપણા સમાજમાં, જસ્ટ ટુ ટેક ડાયવર્ઝન. આઈ થિંક
સ્ટીલ લેટ ઇટ ટેક ટાઈમ. પણ ઈગોને બહુ ખરાબ રીતે ચિતરવામાં આવ્યો છે અને લોકો એવું માને છે કે જે માણસ કંટ્રોલ કરે, કમાન્ડ આપે અથવા પોતાની બડાઈ કરે એટલે એ માણસને અહંકારી કહેવાય. આ વ્યાખ્યા છે, જનરલ વ્યાખ્યા કરી નાખી છે. અરે ભાઈ, કંટ્રોલ ના કરે, કમાન્ડ ના આપે તો હાઉ થિંગ્સ વિલ વર્ક. હવે ઘરમાં નાના છોકરા હોય, માતા પિતા એમ ના કે આમ ન કરીશ બેટા, આમ કર, આમ ના કરાય, એવું ન કે તો પછી માતા પિતા છે ને બિલકુલ લિબરલાઇઝેશનનો જમાનો હોય કે જેને જે કરવું એ કરે, તો દેન ટોટલ જે સોસાયટી જે છે એ ખાડામાં જતી રહે. યુ નો, કોઈ બી ઓફિસ હોય, લાઈક આઈ કમ ફ્રોમ કોર્પોરેટ, if the boss, if there are 200 people below me, if I don't tell કે ભાઈ તારે આ નથી કરવાનું ને તારે આ કરવાનું છે, તો કોમન એચીવમેન્ટ જે ગોલ છે અચીવ ના થાય. અને કોમન ગોલ એચીવ ના થાય તો બધાને જે ફાયદો મળવાનો છે એનો એ એચીવ ના થાય. જે પ્રાઇમ મિનિસ્ટર હોય કે ચીફ મિનિસ્ટર હોય એ પોતાના મંત્રીઓને એમ ના કે આ ડાયરેક્શનમાં આપણે આગળ જવાનું છે, then how it can happen. બીજી વાત કે જે માણસ પોતાની બડાઈ કરતો હોય, બડાઈ ક્યારેક ક્યારેક જે સંજોગોમાં જરૂર પડે ત્યાં કરવી પડે. માણસ ઇન્ટરવ્યુ આપવા જાય તો એને શું આવડે છે, શું નથી આવડતું, શું કર્યું છે, શું નથી કર્યું, he has to tell. એટલે એને ઈગો ના કહેવાય. એટલે આ બધી વ્યાખ્યાઓ ધીમે ધીમે આપણને ભગવદ્ ગીતામાં બધું ક્લિયર થશે અને ટાઈમ પર ટાઈમ જેમ જેમ આવતું જશે એમ હું કહીશ. તો શરણાગતિ એ મોટી વસ્તુ છે, મોટામાં મોટી વસ્તુ છે ઇનફેક્ટ. એટલે એને આપણે બહુ પોઝિટિવ વેમાં લેવાની છે અને ધીરે ધીરે એ ડેવલપ થઈ શકે. જેવી રીતે આપણને ભક્તોનો સત્સંગ મળે, જેવી રીતે આપણે સાધના થોડી થોડી કરીએ અને સેવા કરીએ. લાઈક અહીંયા આગળ મેં તમને કાલે કીધું હતું કે 550 કરતા વધારે વોલેન્ટિયર્સ આ જે ભગવદ્ ગીતાનું ચાલી રહ્યું છે એમાં જોડાયેલા છે. લાઈક અત્યારે નિવેદિતા માતાજી છે, એમને આખા દિવસની જોબ હોય છોડીને અત્યારે હવે આવે તો આના ઉપર સેવા આપે. પછી લાઈક જલ્પા માતાજી હતા તો એ કીર્તન કરે છે. પછી બેક એન્ડમાં 14 લોકો એવા છે કે જે ખાલી સ્લાઇડ ટ્રાન્સલેશનમાં અને ક્વિઝ ટ્રાન્સલેશનમાં લાગેલા છે, ગુજરાતીમાં. ખાલી ગુજરાતીની વાત કરું છું. તો ઇટ્સ અ હ્યુજ ગ્રુપ ઓફ વર્ક. અને લોકો ક્યાં ક્યાં બેસીને કામ કરે છે. કોઈ સિંગાપુરમાં બેઠા છે, કોઈ યુએઈમાં બેઠા છે, કોઈ દુબઈમાં બેઠા છે, કોઈ યુએસમાં બેઠા છે. તો રાતના 2-3 વાગ્યા સુધી મેસેજ આવે કે આ સ્લાઇડમાં અહીંયા આગળ આ કરેક્શન કરેલું છે. એટલે જોઈને આપણને એમ આનંદ થાય કે લોકોને સર્વિસ આપવામાં કેટલો બધો ઇન્ટરેસ્ટ છે. કારણ કે શું થાય છે, એનાથી મન શુદ્ધિ થાય. અને જેમ જેમ સેવા, સાધના અને છેલ્લું મેં શું કીધું, સત્સંગ, એ 3 વસ્તુ જેમ ભેગી થાય એમ શરણાગતિ ધીમે ધીમે આવતી જાય. જેટલી શરણાગતિ આવતી જાય એટલો આપણો અપગ્રેડેશન થતું જાય. તો આનો મિનિંગ વાંચી લઈએ. અર્જુન કહે છે કે હું સંકુચિતતા યુક્ત દુર્બળતાને કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું, મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે જે મારે માટે કલ્યાણકારી હોય તેનું ચોક્કસ કથન કરો. હું આપનો શિષ્ય છું, આપનો શરણાગત છું, મને ઉપદેશ આપવાની કૃપા કરો. આમાં એક શબ્દ છે શ્રેય. શિષ્ય યશ્રેય સ્યાન નિશ્ચિતમ બ્રુહિતન્મે. શ્રેય અને પ્રેય 2 શબ્દો છે, બહુ ઇમ્પોર્ટન્ટ છે. લોકોના પ્રશ્નો હશે ને તો પછી લઈશું, કારણ કે મને અહીંયા ચેટમાં કોઈ મેસેજ આવે છે અને કોઈ રેઝ હેન્ડ કરે છે, તો આઈ એમ સોરી ફોર ધેટ. પણ ઇટ્સ અ બિગ ચેપ્ટર. અને અમુક જે પોઈન્ટ એવા આવે છે ને કે જે મને એકચ્યુઅલી આઈ કાન્ટ લીવ ઇટ. તો શ્રેય અને પ્રેય. પ્રેય એટલે હવે કાલે મારી એક્ઝામ છે અને વર્લ્ડ કપની ફાઇનલ છે અને હું જોવા બેસી જાઉં તો અત્યારે તો મને આનંદ જ થવાનો છે, એટલે મારું ઇમિડિયેટ સારું થઈ ગયું, તો એ પ્રેય કહેવાય. પણ જો હું વિચારું કે મારી એક્ઝામ છે ને મારે વર્લ્ડ કપ ફાઇનલ નથી જોવી અને હું એક્ઝામનું વિચારું તો ઇટ ઇઝ શ્રેય. શ્રેય મીન્સ લોંગ ટર્મ બેનિફિટ. તો આઈ એમ થિંકિંગ અબાઉટ લોંગ ટર્મ બેનિફિટ. અર્જુને એવું કીધું કે ભાઈ મને શોર્ટ ટર્મ ના કહેશો, મને લોંગ ટર્મ બેનિફિટ શું છે એ કહો. અને એના આ પ્રશ્નથી આપણને ભગવદ્ ગીતા મળશે અને ભગવાન એના 5 પ્રશ્નોના જવાબ આપશે. વિલ ગો ટુ નેક્સ્ટ સ્લાઇડ. સો આમાંથી શું સમજવાનું છે આપણે કે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ છે કે જીવનમાં તકલીફ પડે તો શું કરવાનું. ઘણા માણસો ઘણા અને આજકાલ તો એટલું બધું સોસાયટી ડાયવર્ટ થઈ ગયેલી છે કે લોકોએ એટલા ખરાબ રસ્તા શોધી લીધેલા છે કે કપરા સમયમાં શું કરવું તો લોકો વ્યસન કરે અથવા તો ખોટી કંપનીમાં જાય, મનને ખોટી રીતે બહેલાવવાનો પ્રયત્ન કરે. પણ અર્જુને શું કર્યું? અર્જુન ભગવાનના શરણમાં ગયો અને એમને પૂર્ણ રૂપે સમર્પિત થઈ ગયો. ઇફ વી કેન ડુ ધેટ ટુ વોટ એવર એક્સટેન્ટ, મને ભલે નાના એક્સટેન્ટ પર પણ આપણે એ કરી શકીએ, કરવાનો પ્રયત્ન કરીએ, ધેન ઇટ ઇઝ ધ બેસ્ટ થિંગ વી કેન ડુ ઇન ટફ ટાઈમ. બરાબર છે? આપણે આગળ આ વસ્તુ સમજીશું. તો વાય અર્જુન ગોઝ ટુ કૃષ્ણ. કૃષ્ણ કોણ છે? અને હવે પછી આપણે જોશું તો ભગવાન ફર્સ્ટ ટાઈમ ઓફિશિયલી ભગવદ્ ગીતામાં
પોતાનું મોં ખોલે છે એટલે ભગવાન બોલે છે. ઓકે, સો દેટ ઇઝ ધ ફર્સ્ટ ટાઈમ ભગવાન બોલે છે અશોચ્યાનન્વ શોચસ્ત્વમ પ્રજ્ઞાવાદાંશ ભાષસે ગતાસુન ગતાસુશ્ચ નાનુ શોચિતુ પંડિતા. એટલે ભગવાન તમે જુઓ આખું આટલા બધા શ્લોક થઈ ગયા. આઈ થિંક ભગવાન 7મા શ્લોકમાં બોલે છે, નહીં 11મા શ્લોકમાં બોલે છે. ઓકે, તો 10 આ અધ્યાયના અને પેલા અધ્યાયના કેટલા હતા? 42 હતા. સો 52 શ્લોકા સુધી ભગવાન બોલતા નથી. સારો શિક્ષક હોય એની આ એક નિશાની છે, એને સાંભળવું બહુ ગમે. લોકો બોલતા હોય તો જ્યાં સુધી એમને એવું ના લાગે કે સામેવાળો રિસિપ્ટિવ મોડમાં છે, રિસિપ્ટિવ મોડ એટલે હું સાંભળીશ તો એને સ્વીકારશે, ગ્રહણ કરશે, ત્યાં સુધી સારો શિક્ષક બોલતો નથી. બીજું કે હંમેશા સ્માઇલ હોય છે. અને ત્રીજું કે જ્યારે જે જરૂર હોય ટુ ધ પોઈન્ટ આન્સર આપે છે. ભગવાન હવે જુઓ એના 5 પ્રશ્નોના એકદમ સરસ જવાબ આપશે. તો ભગવાન જ્યારે બી કૃષ્ણ બોલશે આ ગીતામાં તો વ્યાસદેવ જે છે એ શ્રી ભગવાન ઉવાચ એમ લખે છે, ક્યારે શ્રી કૃષ્ણ ઉવાચ નથી લખતા. તો વાય ભગવાન ઉવાચ શું કામ કહે છે એવું, અને શા માટે કૃષ્ણને જ ભગવાન કીધા છે? ધીસ ઇઝ ધ અગેન બેસિક એક આપણે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જો શરણાગતિ, સરેન્ડર. આ બીજો પોઈન્ટ છે ભગવાન. ભગવાન શું છે? આપણે ઇટ્સ અ શોર્ટ કોર્સ, કેપ્સ્યુલ કોર્સ, પણ ધીસ ઇઝ ધ બેસિક થિંગ. આ ક્લિયર થાય તો ભગવદ્ ગીતા ખરેખર સમજવામાં, એને અંદર ઉતારવામાં આપણે વધુ ફાસ્ટ રીતે આગળ જઈ શકીએ. જ્યાં સુધી આ ક્લિયર ના હોય ત્યાં સુધી ભગવાનની જે નોલેજ આપણને આગળ મળશે એ આપણે સારી રીતે નહીં લઈ શકીએ. એટલે ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તો આપણે કોઈ પર્વત દૂરથી જોઈએ, આ એનાલોજી સમજવી જરૂરી છે. એક સરસ ચિત્ર લગાવ્યું છે. આપણે દૂરથી પર્વત જોઈ રહ્યા છીએ તો શું દેખાય કે ઓકે એક ટેરેન છે અપ ડાઉન વાળું એવું દેખાય. પછી આમ નજીક જઈએ તો ખબર પડે કે ઓકે પર્વતની નજીક તો ઝાડ, પર્વત ઉપર ઝાડ બી છે. ઓકે, આપણે હજી બી નજીક જઈએ તો શું ખબર પડે કે ઝાડ ઉપર પક્ષી પણ બેઠું છે અને પક્ષી ફળ ખાઈ રહ્યું છે. તો એ રીતે બ્રહ્મેતી પરમાત્મેતી ભગવાનેતી ઉચ્યતે જે ભાગવતમ છે એમાં 3 કોન્સેપ્ટ આપેલા છે. એટલે ઘણા લોકો એવું કહે કે ભગવાન જેવું તો કશું છે નહીં, ભગવાન એટલે પ્રકાશ છે ખાલી. એટલે એમને જે કહેવાય ને કે પર્સનાલિટીનો જે ટચ હોય એ કાઢી નાખ્યો. આપણામાં એક પર્સનલ ટચ છે. આપણે બધા વ્યક્તિ અલગ અલગ છીએ, રાઈટ? બધાનું ઉછેર અલગ અલગ થયો છે, અત્યારે અલગ અલગ વાતાવરણમાં જીવી રહ્યા છે, બધાનો માઇન્ડસેટ અલગ છે. એવી રીતે ભગવાન બી એક વ્યક્તિ છે. તો એ વ્યક્તિત્વ જ એમનું છીનવી લે કે ભગવાન એ પ્રકાશ છે, નિર્ગુણ નિરાકાર. અરે નિર્ગુણ એટલે ગુણ નહીં એવું નહીં, નિરાકાર એટલે આકાર નહીં એવું નહીં. ભગવાન એટલે લાસ્ટ પોઈન્ટ છે. એની પહેલા બ્રહ્મ આવે. બ્રહ્મ એટલે ભગવાનનું જે એફલ્જન્સ, જે પ્રકાશ હોય. એટલે ખાલી આપણે દૂરથી પર્વત જોઈએ ને એવું કે આપણે દૂરથી બહુ દૂર રહીએ, આપણે કંઈક બહુ અંદર ઉતરવું નથી સ્પિરિચ્યુઆલિટીમાં, તો શું દેખાય કે પ્રકાશ છે. ઓકે, ભગવાન પ્રકાશ છે. ઘણા લોકો માની લે કે પ્રકાશમાં વિલીન થઈ જાય. એટલે ઇટ ઇઝ વેરી બેસિક લેવલ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ. એટલે એનાથી એક સ્ટેપ ઉપર આવીએ તો પરમાત્મા મળે. પરમાત્મા શું છે? ભગવાન દરેક જીવમાં એટલે તમારામાં ને મારામાં એકલામાં નહીં. સમજો એ કીડી જતી હોય નીચે તો કીડીમાં બી પરમાત્મા રૂપે એમની સાથે રહેલા છે. કે એક ઝાડ ઉપર 2 પક્ષી હોય, બીજું પક્ષી હોય, એક પક્ષી ખાતું હોય ને બીજું પક્ષી જોતું હોય કે પેલું પક્ષી ખાય છે. તો એ રીતે ભગવાન પરમાત્મા રૂપે આપણા બધામાં રહેલા છે. અને ત્રીજે છે ભગવાન, બ્રહ્મેથી પરમાત્મેથી ભગવાનેથી. જેવી રીતે આપણે જોયું પર્વત છે, ઝાડ છે અને એ રીતે એની અંદર પક્ષી બેઠું છે. એ રીતે તો ભગવાન કોણ છે, કૃષ્ણ કોણ છે એ આપણે ફર્ધર સમજીશું. તો જેવી રીતે આપણે પ્રકાશમાંથી અને પરમાત્માથી હજી આગળ જઈએ તો આવે ભગવાન. અને એમનું સૌંદર્ય રૂપ એટલું સુંદર સ્વરૂપ છે ને કે તમે એને જુઓ ને તો જોતા જ રહી જાઓ. એટલા અદ્ભુત છે ભગવાન. તો જોવાનું તો ડેફિનેટલી આપણા માટે શક્ય નથી, પણ જેમ જેમ આપણે આગળ વધતા જઈએ એમ એમ આપણને એ સુંદરતાની આપણા હૃદયમાં અનુભૂતિ થતું જાય. અને ભગવાનનો અર્થ શું છે? તો જે મહર્ષિ વેદવ્યાસ છે, જેમ ભગવાનનો અવતાર મનાય છે કે જેમણે વેદને જે 4 ખંડમાં વિભાગ કરવા માટે, પુરાણો લખવા માટે જેમણે જન્મ લીધો, એ ભગવાન ની વ્યાખ્યા વેદવ્યાસજીના પપ્પા, આઈ વિલ ટેલ પપ્પા, પરાશર મુનિએ એની વ્યાખ્યા કરી. ઐશ્વરસ્ય સમગ્રસ્ય વીરસ્ય યશસ્શ્રિય જ્ઞાન વૈરાગ્યો સચૈવા સ્નાનમ ભાગા ઇતિ ગણા. વિષ્ણુ પુરાણમાં 6.5.47માં. તો એમાં આ જે છે આ પોઈન્ટ કહેવામાં આવ્યો કે ભગવાન 6 ઈશ્વરીઓ હોય તો ભગવાન કહેવાનું. આજકાલ તો એવું છે, આજની તારીખમાં દુનિયામાં 4 જણા એવા ફરે છે કે જે પોતાને ભગવાન કહે છે. ઓકે, સો
આઈ થિંક તમે મ્યુટ કરશો. કેન યુ પ્લીઝ મ્યુટ અધર્સ? બહુ અવાજ આવે છે. ઓકે, સો ભગવાનમાં 6 ઐશ્વર્ય છે. કોઈ પૂછે ને કે ભગવાન કોણ છે, કે હું ભગવાન છું, તો એને કહેવાનું આ 6 ઐશ્વર્ય બતાવો. પહેલું વીરસ્ય, સૌથી વધારે શક્તિશાળી, હાઈએસ્ટ પાવરફુલ. ઓકે, તમે નાની નાની શક્તિ જુઓ, કોઈ માણસને જુઓ કે રાઇનોસોરને કંટ્રોલ કરી લીધો. રાઇનોસોરને કંટ્રોલ કરવો બહુ મુશ્કેલ છે એવું કહે છે, તો એનામાં બહુ શક્તિ છે. એમ કોઈ માણસ અમુક કિલો વજન ઉઠાવી લે તો બહુ શક્તિ છે. પણ ભગવાન એવા છે કે સૌથી વધારે શક્તિશાળી છે. યશ, એમનો જે યશ છે, એમની જે કીર્તિ છે, સૌથી વધારે છે. બાકી મનુષ્યોની કીર્તિ હોય, થોડા સમય માટે રહે, પછી લોકો ભૂલી જાય. કોઈ બહુ જબરજસ્ત માણસ હોય, એ બી મરી જાય તો બી થોડા ટાઈમ પછી બધા ભૂલી જાય, અને 1-2 જનરેશન પછી તો કોઈને યાદ બી ના હોય કે કોણ કોણ હતું. બરાબર? પણ એમની યશ એવો છે કે જે ચિરકાલ પર્યંત હોય છે. શ્રીય એટલે લક્ષ્મીજી જ એમના એટર્નલ કોન્સોર્ટ, એટલે શાશ્વત એમના જે કહેવાય એ પાર્ષદ છે. તો એમની પાસે સૌથી વધારે સંપત્તિ છે. જ્ઞાન, સૌથી વધારે જ્ઞાન એમની પાસે છે. નોલેજ, તમારી અંદર શું ચાલે છે, મારી અંદર શું ચાલે છે, અને બીજા બધાની અંદર શું ચાલે છે, બધી ખબર છે. વૈરાગ્ય, એટલે આટલું બધું હોવા છતાં, લાઈક કૃષ્ણ ભગવાનની વાત આવે છે ભાગવતમમાં, કે ભગવાન જયારે ધરાતલ પર હતા ત્યારે બી દ્વારિકામાં રોજ સવારે એ 3 વાગે ઉઠી જતા અને 4 વાગે પોતાના જે ધ્યાન કર્મોમાં લાગી જતા હતા. તો વૈરાગ્ય ખૂબ હતો. એ બધા આટલું ઐશ્વર્ય હોવા છતાં એ વૈરાગ્ય એમનામાં મેક્સિમમ છે. અને છેલ્લું છે સુંદરતા. સૌથી સુંદર છે, બેસ્ટ, આઈ મીન મોસ્ટ બ્યુટીફુલ દેન એવરીબડી. આપણે જોઈએ ગઈકાલે શ્રી રાધા ગોવિંદના દર્શન કર્યા હતા. એકદમ તમે જુઓ એટલે જ તમને મનમાં ભાવ જાગી જાય. તો એટલા સુંદર છે ભગવાન. તો આમાંથી આપણે શું શીખવાનું છે કે આપણે જીવનમાં કોઈની શક્તિ જોઈને એકદમ અભિભૂત થઈ જાય. ઓ માય ગોડ, આની તો શું સ્ટ્રેન્થ છે યાર, એ એકલા હાથે આટલું વજન ઉપાડી લે છે, કે અથવા તો એ આવું મોટું કામ કરે છે. તમે મને કેતન પ્રભુએ ઉદાહરણ આપ્યું હતું. તમે અંબાણી જેને જુઓ, મુકેશ અંબાણીને, કે એની પાસે તો વર્લ્ડની 2nd નંબરની મોસ્ટ સૌથી વધારે સંપત્તિ છે. તો દરેકમાં એક તમને એ લાગે કે ઐશ્વર્ય છે, ઓપ્યુલન્સ જેને કહેવાય. કોઈ વ્યક્તિની સુંદરતા ખૂબ હોય તો તમને લાગે આને ભગવાનનો બહુ મોટો આશીર્વાદ છે, હી ઇઝ વેરી બ્યુટીફુલ, હેન્ડસમ. પછી કોઈ એવો હોય કે જે બધું ત્યાગ કરી દે, જેટલું બી હોય એટલું. આપણે જોયા છે ઉદાહરણ સંસારમાં ઘણા બધા. તો એ બી આપણને લાગે કે હો. તો એવી રીતે બધામાં કંઈકનું કંઈક હોય. પણ ભગવાન એવા છે કે જેમાં 6 જે ઐશ્વર્ય છે એ મેક્સિમમ છે, જેને કહેવાય કે અમર્યાદિત માત્રામાં છે. તો એના કારણે એમને ભગવાન કહેવાય. અને આપણે કોઈની સંપત્તિ જોઈએ, કોઈની શક્તિ જોઈએ, કોઈની સુંદરતા જોઈએ તો આપણે મનમાં ઈર્ષા થાય. આપણે ભગવાન કેમ નથી દેખાતા? કારણ કે આપણે ભગવાનને જોઈએ આટલા બધા ઐશ્વર્ય વાળા, તો આપણામાં બી થોડી ઘણી ઈર્ષા જાગે. એટલે આપણે હંમેશા ભગવાનના જેમ વર્તવાનો પ્રયત્ન કરીએ છીએ, કારણ કે આપણે એમના અંશ છીએ ને. જીવ એ ભગવાનનો અંશ છે, એટલે આપણે એમના જેવા રહેવાનો પ્રયત્ન કરીએ છીએ. આપણે પ્રોપરેટર, એન્જોયર અને કંટ્રોલર બનવા માંગીએ છીએ. એટલે કોઈ પણ વસ્તુ જોઈએ તો હું એનો માલિક બની જાઉં, પછી હું એને ભોગવું, એન્જોય કરું અને હું એને કંટ્રોલ કરું. આ હંમેશા મનમાં જાગે. તો આ 3 વસ્તુના ઈચ્છાઓને કારણે આપણામાં એમનાથી ઈર્ષા જાગે છે. એટલે આપણે એમનાથી દૂર છીએ. તો એમનાથી નજીક જવું હોય તો આ ઈર્ષા ઓછી કરવી પડે. ઓકે, સો ધીસ ઇઝ second concept of this chapter. વેરી ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ. ભગવાન કોણ છે? ઇનફેક્ટ વધારે ડિટેલમાં આગળ પણ આવશે, પણ ભગવાન કૃષ્ણને ભગવાન કયા છે એની પાછળ બી ઇનફેક્ટ એક સ્ટેપ આગળ, મે બી નોટ એટ ધીસ લેવલ, બટ there is a calculation of percentage. જેવી રીતે પર્સન્ટેજ હોય ને, તે પર્સન્ટેજ છે કે ભગવાન શ્રી કૃષ્ણ એ 100% પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. પછી એમાં 64 કલાઓ છે. ભક્તિ રસામૃત સિંધુમાં આવેલું છે ડિટેલમાં. અને 96% ઇઝ નારાયણ, અને 84% ઇઝ ભગવાન શિવ, લોર્ડ શિવા, એન્ડ ધેન લોર્ડ બ્રહ્મા ઇઝ 78%. તો એવી રીતે આખું એમાં જેટલી ક્વોલિટીઝ છે એ ક્વોલિટીઝ મતલબ એ કળાઓ પ્રમાણે એનું આખું કેલ્ક્યુલેશન કરેલું છે. અને ઇટ ઇઝ એસ્ટાબ્લિશ્ડ લાઈક that he is the supreme personality of God. Okay, so this concept we drop it here. So now we come to 2.11 to 2.33, sorry 2.30. આ 20 શ્લોકો ભગવાને લીધા. હા, ખાલી એક જ પ્રશ્નનો જવાબ આપવા માટે. કયો પ્રશ્ન? કરુણા. કરુણા એટલે હિંસા કેમ કરવી? અર્જુન કે આટલા બધા લોકો મરી જશે. પણ એનો જવાબ આપવા માટે ભગવાને 20 શ્લોકોનો ઉપયોગ કર્યો. અને એમાંનો આ શ્લોક છે, દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિર ધીરસ્તત્ર ન મુયતિ. ભગવાન કહે છે જેવી રીતે દેહધારી આત્મા વર્તમાન શરીરમાં કુમારાવસ્થામાંથી યુવાવસ્થામાં અને પછી વૃદ્ધાવસ્થામાં પાસ થતો રહે, એવી રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં પ્રવેશે છે અને ધીર પુરુષ એના પરિવર્તનથી મૂંઝાતો નથી. આ
next point of this presentation or this today's chapter, important point, ભગવાન કહે છે આપણે કોણ છીએ. ઘણીવાર આપણી અપેક્ષાઓ જ્યારે હતાશામાં પરિવર્તિત થઈ જાય ત્યારે આપણાને એમ થાય કે આપણે કોણ છીએ. અને ખરેખર આજના જમાનામાં તો એવું થઈ ગયું છે કે લોકોની જે ભાવનાઓ હોય કે શ્રદ્ધા હોય એ જ છીનવી લેવામાં આવી છે. એટલે લોકો એટલા બધા હતાશ થઈ જતા હોય છે અને હું કોણ છું તો એમને એવું લાગે કે આ લાઈફ પૂરી થઈ ને એટલે બધું પતી ગયું. નથિંગ ઇઝ બિયોન્ડ ધીસ લાઈફ. પુનર્જન્મનો સિદ્ધાંત તો ધીમે ધીમે નેક્સ્ટ જનરેશનમાંથી ઘસીને કાઢી નાખવામાં આવે છે. દેટ ઇઝ એકચ્યુઅલી આપણી મોસ્ટ સાયન્ટિફિક ડેન છે આ વર્લ્ડને કે બટ દેન સ્લોલી ઇટ ઇઝ ગેટિંગ ઇરેટેડ. અહીંયા ભગવાન ક્લિયરલી કહે છે કે આપણે કોણ છીએ, આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. દેટ ઇઝ ધ ફર્સ્ટ બેસિક પોઈન્ટ. અને કોઈ પણ આધ્યાત્મિકતામાં આગળ વધવા માટે આપણે આ બેસિક પોઈન્ટ જેટલો આત્મસાત કરીએ એ જરૂરી છે. અને જેનામાં એ પૂર્ણપણે આત્મસાત થાય, જે પોતે એટલો સમજી શકે કે હું શરીર નથી, આત્મા છું, ટોટલી રિયલાઇઝ થાય. થિયોરિટિકલી નહીં, અત્યારે આપણે થિયોરિટિકલી વાત કરી રહ્યા છીએ. તો એ આત્મસાત થાય તો એ પછી સાયન્ટિફિકલી ભક્તિ માર્ગમાં બહુ આગળ વધી શકે એમ. ઇટ ઇઝ ધ ફર્સ્ટ સ્ટેપ. તો ભગવાન પહેલું જ ક્લિયર કરે છે કે આત્મા છો, શરીર નથી. અને જેવી રીતે શરીર નાના છોકરામાંથી વૃદ્ધાવસ્થામાં પરિવર્તન થાય એવી જ રીતે આત્મા એક પછી એક શરીર બદલે છે. અને એવું છે કે મોસ્ટ ઓફ ધ કેસમાં તમે પ્રભુપાદનું તાત્પર્ય જરૂર વાંચજો, મારું કહેવું છે. કારણ કે તાત્પર્ય મીન્સ કે અનુવાદ ભાવાર્થ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એમાં ડિટેલમાં પ્રભુપાદ આ બધું બતાવે છે કે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઇઝ કે માણસ મરે ને એટલે મોસ્ટ ઓફ ધ કેસીસમાં નેક્સ્ટ મોમેન્ટ હી ગેટ્સ ધ ન્યૂ બોડી. એટલે ઇટ ડઝન્ટ ટેક ટાઈમ, એક્સેપ્ટ કે બહુ એવા કેસીસ હોય કે જેમાં આત્માને શરીર ના મળે. અમુક એવું હોય તો એને સૂક્ષ્મ શરીરમાં લેવું પડે. એટલે ઇટ ગેટ્સ ઇમિડિયેટલી કન્વર્ટેડ ટુ નેક્સ્ટ બોડી. એટલે ભગવાન કહે છે કે તારે ચિંતા કરવાની જરૂર નથી. આ બધાને તું એમ સમજે કે તું મારી નાખેશ, પણ એ બધા મરશે તો એમને તરત બીજું બોડી મળશે. માત્ર આત્મા જે છે એ કોન્સ્ટન્ટ છે, બોડી તો બદલાતી રહે. પછી આત્માના હવે પહેલા કહી દીધું કે તું શરીર નથી, આત્મા છે. હવે એમ કીધું કે આત્મા છે મતલબ શું છે, આત્મા કેવો છે? નૈનમ છિંદંતી શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક ન ચૈનમ ક્લેદયંત્યાપો ન શોષયતિ મારુત. આત્માને કોઈ પણ શસ્ત્રથી છેદી શકાતો નથી, અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીજવી શકાતો નથી, પવનથી સૂકવી શકાતો નથી. ઇનફેક્ટ પ્રભુપાદ તો એવું કે એમાં ભાગવતમમાં કહે છે કે એની સાઇઝ બી આપી દીધી. આત્માની સાઇઝ કેટલી છે? આપણે એમ વિચારીએ કે હું 5 ફૂટ 8 ઇંચનો 75 કિલોનો વ્યક્તિ છું, પણ એકચ્યુઅલી સાઇઝ આપણી કેટલી છે કે કુશાગ્ર, આપણો જે વાળ છે, વાળનો જે છેડો હોય ને એના 10,000મો ભાગ કરીએ ને એટલી આત્માની સાઇઝ છે. તો આપણે અણુ છીએ, ભગવાન વિભુ છે, મોટા છે. તો એ સાઇઝ છે ને એ આત્મા કેવો છે? કોઈ પણ શસ્ત્રથી એને છેદી ના શકાય. યુ કેન નોટ કટ ઇટ. અગ્નિથી બાળી ના શકાય, પાણીથી ભીનો ના કરી શકાય, પવનથી એને સૂકવી ના શકાય. તો આત્મા આવો છે. અને આ આત્મા વિશે ભગવાન કહે છે. અને એક બીજો શ્લોક બી આવે છે જે અહીંયા પ્રેઝન્ટેશનમાં વી હેવ નોટ કવર્ડ. નત્વેવાહમ જાતુ નાસમ નત્વમ નેમે જનાદીપા ન ચૈવ ન ભવિષ્યામ સર્વે વયમત પરમ. મતલબ ભગવાન એવું કહે છે કે અત્યાર સુધીમાં ક્યારેય એવું નહોતું કે તું નહોતો, અત્યાર સુધીમાં ક્યારેય એવું નહોતું કે હું નહોતો, અને આ રાજાઓ નહોતા, આ બધા નહોતા એવું બી નહીં. અને ભવિષ્યમાં પણ ક્યારેય એવું નહીં બને કે તું નહીં હોય, કે રાજાઓ નહીં હોય, કે હું નહીં હોઉં. વેરી ઇમ્પોર્ટન્ટ સ્ટેટમેન્ટ. હા, કે આપણે હંમેશા આપણે રહેવાના જ છીએ. લોકો એવું વિચારે કે પેલા આમ ધ્યાનમાં બેસી જઈએ અને કલાકો સુધી એવું વિચારીએ કે હું ભગવાન સાથે એક થઈ ગયો, હું ભગવાન છું. હવે કીડી આખો દાડો એવું વિચાર્યા કરે કે હું હાથી થઈ ગઈ. કીડી હાથી નથી થવાની, બરાબર ને? એટલે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ અહીંયા આપણે એ સમજવાનો છે કે આપણે જ રહેવાના છીએ. મે બી શરીર બદલાતું જાય, કદાચ કર્મો ખરાબ હોય તો ખરાબ યોનિમાં જન્મ મળે. 84 લાખ યોની છે, કોઈ બી યોનિમાં જન્મ મળે. મનુષ્ય શરીર બહુ રેર ઓફ ધ રેર એ મળ્યું છે આપણને, પણ નેક્સ્ટ ટાઈમ મળશે કે નહીં, ગોડ નોઝ. ઓકે, તો દેટ ઇઝ સેકન્ડ પોઈન્ટ, વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે શરીર નહીં, આત્મા છીએ. અને આત્મા કેવો છે? આત્મા હણાઈ શકાય એવો નથી, આગ લગાડી શકાય એવો નથી, ભીંજાઈ શકાય એવો નથી. અને હંમેશા આત્મા બી રહેવાનો જ છે ને પરમાત્મા બી રહેવાના જ છે. એટલે એઝ ગુડ એઝ આપણે ત્યાં કનેક્ટ થઈએ એ આપણા જ ફાયદામાં છે. નહીં તો આ સાયકલમાં બર્થ, ડેથ, ઓલ્ડ એજ અને ડિસીઝ, શું કહેવાય કે જન્મ, મૃત્યુ, જરા ને વ્યાધિ, એ ચક્રમાં ફર્યા જ કરવાનું. તો આનો મિનિંગ છે કોઈ પણ તાણ, હતાશા, અસ્વસ્થતા વગેરે પોતાની જાતને શરીરથી ઓળખવાને કારણે અને શરીરને મહત્વ આપવાથી થાય છે. આપણા શરીરને ખવડાવીએ છીએ પણ આત્માને ભૂખે મારીએ છીએ, જે કૃષ્ણની ઈચ્છા રાખે છે. તો આપણો જે આત્મા છે એ હંમેશા આપણે એને ઇગ્નોર કરીએ છીએ. શરીર અને મન માટે બહુ વિચારીએ આપણે. શરીરને શું ખાવું જોઈએ, કેટલી એક્સરસાઇઝ કરવી જોઈએ, કેટલું સૂવું જોઈએ,
કેટલું ખુશ રહેવું જોઈએ, બધું જ આપણે એકદમ ફર્સ્ટ ક્લાસ રાખીએ. અને મન માટે શું કરીએ તો કે મન માટે એને મનને પ્રફુલ્લિત કરવા માટે ફરવા લઈ જઈએ અને સારું ખવડાવીએ, સારું કંઈક અનુભવ અપાવીએ, સારા લોકોને મળાવીએ. પણ આત્મા તો કે નો નોલેજ, વી ડોન્ટ નો. તો પછી એના કારણે શું થાય કે આપણે આત્મા છે એ ધીમે ધીમે નિષ્પ્રાય થાય અને 3 ડાયમેન્શનમાંથી એક ડાયમેન્શન નિષ્પ્રાય થાય તો એની અસર ઓવરઓલ પડે. એટલે માણસ પોતે તાણ અનુભવે, હતાશા અનુભવે, અસ્વસ્થતા અનુભવે. તો લાઈક આત્મા જે છે ડ્રાઈવર છે અને શરીર છે એ કાર છે. કાર સમજી લો આપણે. એટલે ડ્રાઈવરને જ્યાં સુધી આપણે ઇગ્નોર કરીશું તો કાર ગમે તેટલી સારી હોય, મર્સિડીઝ બેન્ઝ હોય, તો પણ એ કારનું કોઈ મહત્વ નથી. સારો ડ્રાઈવર પણ જોઈએ. તો ભગવાન હવે અર્જુનને કહે છે, અર્જુનનો ત્રીજો પ્રશ્ન હતો. શું પ્રશ્ન હતો? કે મને કંઈ આનંદ નથી ભાઈ. તો ભગવાન શું કહે છે કે તું અહીંયા કુરુક્ષેત્રમાં લડતા લડતા મરી જઈશ તો સ્વર્ગમાં જઈશ. સ્વર્ગનો કોન્સેપ્ટ બી દેખો એવું છે કે ભાગવતમ વાંચો ડિટેલમાં તો ઘણું બધું ખબર પડે. પણ ભગવાન એવું કહે છે મરી જઈશ કારણ કે કુરુક્ષેત્રમાં આશીર્વાદ જે કહેવાય ને કે પેલું એ હતું કે ત્યાં આગળ લડતા લડતા જે મૃત્યુ પામે એ સ્વર્ગમાં જાય. તો કે તું અને જો તું જીતી જઈશ તો એ વખતે અત્યારે જેવું નહોતું. અત્યારે તો ભારત એક દેશ છે, અમેરિકા એક દેશ છે, પાકિસ્તાન એક દેશ છે. જો તમે ભાગવતમ વાંચો તો ખબર પડશે કે આખા વિશ્વનો રાજા એક જ હતો, ઓનલી વન. વોટ અ ગ્રેટ કન્સેપ્ટ. અને તમારે બ્રેઇન બી કેવું હોવું જોઈએ આખા વિશ્વનું શાસન કરવું હોય તો. હવે એક દેશનું શાસન કરવું હોય તો એ લોકોને આંખે પાણી આવતું હોય છે. તો આખા વિશ્વનું શાસન હસ્તિનાપુરથી ચાલતું હતું અને ત્યાંથી જે જીતશે આ યુદ્ધમાં એ આખા વિશ્વનો રાજા બનશે, આખી પૃથ્વીનો રાજા. એટલે ભગવાન કે તું જીતીશ તો અહીંયાનો રાજા બનીશ. એ કોન્સેપ્ટ ઉપર મે બી સમટાઈમ લેટર વી કેન ડિસ્કસ. વેરી ગ્રેટ કોન્સેપ્ટ. એટલે બંનેમાં તારો ફાયદો છે ભગવાન કે. તો તું શું કામ લડતો નથી? તું એમ વિચારે કે મારો ફાયદો નથી, તો ફાયદો તો બે બાજુમાં છે તારો. ઓકે. બીજું ભગવાન કહે છે કે તું જો નહીં લડીશ ને તો તારા દુશ્મનો તારું એટલું ખરાબ વર્ણન કરશે અને તારી મસ્કરી કરશે. અને વીર માણસ માટે મસ્કરી કે તમારું અપમાન એનાથી વધારે, મૃત્યુ કરતા બી વધારે દુઃખદાયક છે. એવરીબડી વિલ એગ્રી ટુ ધીસ. સો આ પોઈન્ટને બહુ કંઈ ડિસ્કસ કરવાની જરૂર નથી. પછી આ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક આવે છે. નેહા વિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. મેં તમને ઓલરેડી કહી દીધું છે કે આ જે પેલું ઇમોશનલ બેંક બેલેન્સ વાળું ઉદાહરણ આપ્યું ને કે થોડું એડ થતું જાય. એટલે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય, થોડું તમે આ 1 કલાક ઇન્વેસ્ટ કરી રહ્યા છો, ઇટ ઇઝ ગેટિંગ એડેડ. સુકૃતિ તમારી એડ થતી જાય છે, મારી સુકૃતિ એડ થતી જાય છે કે હું એના માટે પ્રયત્ન કરી રહ્યો છું. સો ધેટ્સ વાય ધીસ સો મેની પીપલ આર બિહાઇન્ડ ધીસ. તો આમાં 2 દાખલા આપ્યા છે. ફોટા દેખાય છે. હનુમાનજી આખી લંકા બાળી નાખી. તો લોકો એવું કહે કે ભાઈ આટલી મોટી લંકા બાળી નાખી તો પાપનું કામ છે. પણ ભગવાન માટે કર્યું ભાઈ. ભગવાન માટે કર્યું તો એ તો મોટામાં મોટું જેને કહેવાય ને કે સારું કાર્ય છે. પેલો આ બીજો ફોટો છે ને એમાં તમને દેખાય છે વિભીષણ આવે છે ભગવાનનું શરણું લેવા. તો બધા ના પાડે છે કે ભાઈ આ દુશ્મનનો ભય છે અને લેશો નહીં. પણ ભગવાન કે મારા શરણે જ આવ્યો. રામજી એ વખતે જેને કહેવાય ને કે ગેરંટી આપે છે કે કોઈ બી મારું શરણ લેવા આવશે તો હું ના નહીં પાડું, ભલે એ શત્રુ હોય. અને લોકો એવું કહે છે કે દેશદ્રોહી છે ને એ સૌથી ખરાબમાં ખરાબ માણસ. આજકાલ તો આ નેશનલિઝમ તો બહુ જબરદસ્ત ચાલે છે. તો એમાં આમ તો જોવા જાવ તો વિભીષણે પોતાના ભાઈનો દગો કર્યો અને એના કારણે લંકા આખી ગઈ, ફૂંકાઈ ગઈ. તો પણ ભગવાનના શરણે આવ્યો છે અને ભગવાન માટે જો કાર્ય કરો તો બીજા કોઈ બી આવી રીતે લાઈક લંકા બાળી નાખી, લંકા છોડી દીધી, એ બધું ફેવરમાં કામ કરે. સો દેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ વી મસ્ટ અન્ડરસ્ટેન્ડ. એટલે બહારથી ખાલી જેવી રીતે મધમાખી કે કોઈ વ્યક્તિ હોય દૂરથી ખાવાનું જોઈને જીભ હલાવતું હોય એ દેટ વિલ નોટ વર્ક. અંધારું હોય રૂમમાં તો દીવો લઈ જાવ તો પ્રકાશ થશે, બાકી અંધારાને લાકડી લઈને મારશું તો કામ થશે નહીં. ચોથો પ્રશ્ન જે અર્જુને કીધો હતો કે જે પિતા મૃત્યુ પામે તો શું થશે? તો એના જવાબમાં અહીંયા આગળ એક ફોટો છે, સરસ ફોટો છે, તમે જોઈ રહ્યા છો કે એક બાળકને એના પિતા જે છે એ ધોતિયું પહેરતા શીખવાડે છે. એકચ્યુઅલી પ્રભુપાદે તો જેટલા બી વેસ્ટર્નર્સ હતા બધાને એમને શીખવાડ્યું. કારણ કે આ જે આપણા દેશનું જે પહેરણ છે ને એ એકચ્યુઅલી સ્પિરિચ્યુઅલ વર્લ્ડ, આધ્યાત્મિક જગતના કપડાં છે ને ત્યાંથી આવેલું છે. એટલે ઇટ ઇઝ નોટ કે આપણે અહીંયા આગળના વાતાવરણ પ્રમાણે આવો કપડાં બન્યા છે. ઇટ ઇઝ ધેર ઇન સ્પિરિચ્યુઅલ વર્લ્ડ. ધેટ્સ વાય આપણે ભગવાનનો ફોટો જુઓ તો પેન્ટ શર્ટ વાળા જોયા છે જનરલી. કેમ? કારણ કે ઇટ ઇઝ ફ્રોમ ધેર. અને આપણી પાસે તો સંસ્કૃતિ ત્યારની છે. અહીંયા આગળ લોકો જે ભગવાન જે છે એ ઘણી વાર જન્મ લીધેલા છે. ભારત ભૂમિ ઇઝ ધેટ ભૂમિ. એટલે આપણને ખબર છે, એટલે આ પિતા પહેરાવે છે, એટલે એવી રીતે શીખવા મળે. તો અહીંયા ભગવાન એનો જવાબ આવે છે.
ત્રૈગુણ્ય વિષયા વેદા નિસ્ત્રૈગુણ્યો ભવાર્જુન નિર્દ્વંદો નિત્ય સત્વસ્થો નિર્યોગક્ષેમ આત્મવાન. 14મા અધ્યાયમાં આની ડિટેલ આવશે. ડોન્ટ વરી, અહીંયા આગળ સમજ ના પડે તો ડોન્ટ વરી, વી વિલ હેવ એન્ટાયર ચેપ્ટર ઓન ધીસ. વોટ ઇઝ પ્રકૃતિના 3 ગુણો શું છે આપણે જોઈશું ત્યાં આગળ. ડોન્ટ વરી. સમસ્ત દ્વૈતો તથા લાભ સુરક્ષાની બધી ચિંતાઓથી મુક્ત થઈને આત્મપ્રાણ બનો. એટલે કે જે દ્વંદ છે એના જે બી માઇન્ડમાં ચાલે ને કે અહીંયા મારો લાભ છે ને અહીંયા નુકસાન છે ને અહીંયા સફળતા છે ને અહીંયા નિષ્ફળતા છે ને જેવી રીતે ઠંડી છે ને ગરમી છે ને એ બધું ચાલતું જ હોય આપણા માઇન્ડમાં. તો ભગવાન અહીંયા અર્જુનને કહે છે કે ભાઈ તું આ બધું બાજુમાં મૂક અને નિર્યોગક્ષેમ આત્મવાન. આત્મવાન એટલે આત્મપરાયણ બન. આત્મપરાયણ બને ત્યારથી ભગવાનની જોડે કનેક્શન ચાલુ થાય. તો એક નાના નાના 10 કુવા હોય પણ એક મોટું તલાવ હોય તો એ 10 કુવાની ગરજ સારે. તો એ રીતે વેદોમાં જો એનો આપણે ઉદ્દેશ જાણીએ તો વેદોના બધા આશય સિદ્ધ થઈ જાય. 41મા શ્લોકમાં કહે છે, આ બી ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, વ્યવસાયાત્મિકા બુદ્ધિ રેકેહુ કુરુ નંદન બહુ શાખાય નંતાશ્ચ બુદ્ધયો વ્યવસાયિનામ. એકેહુ કુરુ નંદન. આ ફોટો છે એ ઘણા બધા લોકોને યાદ આવતો હશે. મે આઈ આસ્ક સમબડી આ કયો ફોટો છે ને આની પાછળની સ્ટોરી મે બી 2 લાઈનમાં ઇફ સમબડી કેન ટેલ કે આ કોણ છે, તીર ચલાવે છે કોણ છે, બાજુમાં બેઠા છે કોણ છે. માતાજી યુ કેન અનમ્यूट समबडी. माताजी कोई अगर हाथ रेस कर रहा है, हैंड रेस कर रहा है तो आप यस. हाँ कौन बोले છે? અર્જુન અને દ્રોણાચાર્ય. યસ, થેન્ક યુ માતાજી. કોણ બોલો છો તમે? ક્યાંથી બોલો છો? દિશા ધાબલિયા. ઓકે ઓકે, ફ્રોમ રાજકોટ. યસ માતાજી. ઓકે, થેન્ક યુ. we will have more questions down the line, no problem. તો અર્જુન આચાર્ય દ્રોણાચાર્ય જ્યારે એની પાસે 100 કૌરવો અને 5 પાંડવો આવ્યા ને તો એમને બી જાણવું હતું કે ભાઈ કોણ બેસ્ટ આર્ચર બની શકે એમ છે. એમને પરીક્ષા લીધી કે જ્યાં આગળ પેલા ઝાડમાં કંઈ દેખાય છે કે તો કે શું દેખાય છે? તો કોઈ આવ્યું તો કે ઝાડ દેખાય છે, બીજો આવ્યો તો કે ઝાડમાં ફળ દેખાય છે, ત્રીજો છે કે ભાઈ મને પક્ષી દેખાય છે. પક્ષી સુધી બી ઘણા લોકો પહોંચ્યા, એનાથી આગળ કોઈ નહીં. પણ અર્જુન જયારે આવ્યો તો અર્જુને કીધું કે મને પક્ષીની આંખ દેખાય છે. તો દેન આચાર્ય સમજ્યા અને દેન હી કનેક્ટેડ. યુ નો, પહેલાના આચાર્ય તો એવા હતા અને એમને અર્જુનને એ જ્ઞાન આપ્યું જે જ્ઞાન એમને પોતાના પુત્ર અશ્વત્થામાને નહોતું આપ્યું. બ્રહ્માસ્ત્ર છોડવાનું જ્ઞાન એમને બંનેને આપ્યું, પાછું લેવાનું જ્ઞાન ખાલી અર્જુનને જ આપ્યું હતું. એટલે ક્વોલિટી પ્રમાણે એટલું જ નોલેજ મળતું હતું. યુ નો, તો અહીંયા આગળ ભગવાન એવું કહે છે કે આપણી બુદ્ધિ હોય ને એ એકદમ ફિક્સ હોવી જોઈએ. તમે અહીંયા આગળ નક્કી કર્યું કે મારે ભગવદ્ ગીતાનો ક્લાસ ભરવો છે, એક નિશ્ચય, એક કમિટમેન્ટ, એક એવું કુરુનંદન એ હોય તો પછી એની સામે ઘણા બધા ઓર્ડ્સ આવે કે 7 વાગે કે ત્યારે એમ થાય કે કંઈક બીજું મહત્વનું કામ કરી લઈએ કે નહીં તો પછી કંઈક અહીંયા જઈ આવીએ, ત્યાં જઈ આવીએ, ફોન કરી લઈએ, ઘણું બધું એવું થાય. પણ અગર તમે એકે કુરુનંદન એક જ એમાં સ્થિત હો તો શું થાય કે આપણી બુદ્ધિ વહેંચાઈ ના જાય. જ્યારે માઇન્ડમાં એક વખત ડિસિઝન આવી જાય કે આ કરવું છે તો પછી બીજા બધા જે સંકલ્પ વિકલ્પ હોય ને એ ઓછા થઈ જાય અને એના કારણે તમને સોલ્યુશન મળે. ભગવાન અહીંયા આગળ કેમ એવું કહે છે કે હી ઇઝ ટ્રાઇંગ ટુ એક્સપ્લેન અર્જુન કે ઇવન અહીંયા આગળ 55મા શ્લોકમાં આગળ આપણે જોઈએ તો ભગવાન કહે છે પ્રજાહતિ યદા કામાન સર્વાન પાર્થા મનોગતાન આત્મન્ય આત્મના તુષ્ટ સ્થિત પ્રજ્ઞસ્તોદ ઉચ્યતે. શું કહે છે કે મનુષ્ય જ્યારે મનોકર્મથી ઉત્પન્ન થનારી ઇન્દ્રિય તૃપ્તિની સમસ્ત કામનાઓનો પરિત્યાગ કરી દે છે, વિશુદ્ધ થયેલા મન આત્મામાં સંતોષ પ્રાપ્ત કરે છે તો દિવ્ય ચેતનાને સ્થિત પ્રજ્ઞ કહેવાય છે. અહીંયા પ્રહલાદ મહારાજનો ફોટો છે. નેક્સ્ટ સ્લાઇડમાં બી પ્રહલાદ મહારાજનો ફોટો આવશે. પ્રહલાદ મહારાજ ઉપર એમના ભગવાને બધી જ એમના પપ્પાએ બધી જાતના પ્રપંચ કરેલા. એમને પર્વત ઉપરથી ફેંકી દીધા, હાથીના પગ નીચે ચગદાઈ નાખવાનો પ્રયત્ન કર્યો, આગમાં સળગાવવાનો પ્રયત્ન કર્યો, પણ એમની બુદ્ધિ હતી એ હંમેશા ભગવાનમાં સ્થિર હતી. તેના કારણે શું થયું કે એમને બહારની જે પ્રોબ્લેમ્સ હતા એનાથી એમને બહુ પ્રોબ્લેમ્સ થયા નહીં. ઇન્ટરનલી હી વોઝ કામ ઓલવેઝ. દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે માઇન્ડ કંટ્રોલ શું કામ કરવો જોઈએ. એકચ્યુઅલી આ અધ્યાયમાં માઇન્ડ શું છે, માઇન્ડ કંટ્રોલ કેવી રીતે કરવો અને માઇન્ડ કંટ્રોલના ફાયદા શું છે, આ ત્રણ સમજ પડી. અત્યારે હું કારણ કે અધ્યાય મોટો છે એટલે હું તમને એકદમ એક ફ્લોમાં પ્રેઝન્ટેશનના ફ્લોમાં રહી રહ્યો છું. કાલે જ્યારે આપણે મળીશું તો એના સ્ટાર્ટિંગમાં જેવી રીતે આજના અધ્યાયનું 3 જ પોઈન્ટમાં મેં તમને બ્રીફિંગ કર્યું એવી જ રીતે આનું બી હું તમને વેરી શોર્ટમાં બ્રીફિંગ બ્રેક કરીને કે ક્યાં ભગવાને માઇન્ડ કંટ્રોલ કરવું જરૂરી છે એવું કીધું, એ કેમ થાય એ કીધું અને એના ફાયદા શું છે એ 3 કીધું. દેટ વી વિલ ડિસ્કસ. ઇનફેક્ટ એક મોટું પ્રેઝન્ટેશન છે
બટ આપણે આના બ્રીફમાં જ સમજી લઈશું કાલે. ઓકે, સો ગોઈંગ અહેડ, શિલા પ્રભુપાદનો ફોટો છે. આ ફોટો ક્યાં છે? તો વૃંદાવનમાં રાધા દામોદર મંદિરમાં જે એમની કુટીર છે ને આટલી જ હતી, બોલો, આ જે દેખાય છે ને એટલી. અને જ્યાં આગળથી ફોટો પાડ્યો છે ને એ જ એન્ટ્રી પોઈન્ટ છે. હું તો ત્યાં આગળ જઈ આવેલો છું, આપમાંના બી ઘણા બધા જઈ આવ્યા છો. ખાલી તમે પગ મૂકો ને, પેલા કોઈ પિક્ચરમાં ડાયલોગ આવે છે કે એ રૂમ તો ચાલુ હતો એ ખતમ હો ગયા, હે ને, એના જેવું છે. તો એટલો નાના રૂમમાં રહેતા હતા, પણ હી વોઝ ટુ જોયફુલ. જ્યારે માણસ ભગવાનની જેટલો નજીક જાય ને એટલું એને એની પાસે ઘણી બધી સંપત્તિ હોય તો બી એને એવું થાય. પ્રભુપાદ ત્યાં આગળ મોટો મઠ બનાવી શકતા હતા, ત્યાં જીવનભર રહી શકતા હતા. અમેરિકા જઈને મગજમારી કરવાની શું જરૂર હતી? પોતાના લાઈફને એમને રિસ્કમાં મૂક્યું. રક્ષામાં 2 એટેક આવ્યા, કાલે મેં તમને બતાવ્યું હતું. અને ત્યાં જઈને બી એમને તો 2 વર્ષ સુધી તો બિલકુલ કોઈ જ સપોર્ટ નહોતો. $40 $8 લઈને ત્યાં આગળ ઉતરેલા, પણ ગુરુએ આદેશ આપેલો એ પાળવો હતો, એટલા માટે એ ત્યાં આગળ ગયા. અને એ ત્યાં ગયા તો આપણા બધાને અત્યારે આ જ્ઞાન મળ્યું અને મળી રહ્યું છે, અને આવતી ઘણી જનરેશન સુધી મળતું રહેશે. એમને એવું કીધું છે કે ઇસ્કોન વિલ કન્ટિન્યુ ફોર 10,000 years. વાય? અને એમને કોઈએ પૂછ્યું, એમને એક પત્રકાર આવ્યો કે તમે મરી જશો પછી શું? એકચ્યુઅલી ઇંગ્લિશ તો હોય ને, બધા મોફાળ હોય, સામે જ પૂછી લે, આપણા જેવું નહીં કે એની અમાન્ય રાખે કેવું. તો એમને પૂછ્યું તમે મરી જશો પછી શું થશે? તમે આટલા 108 મંદિરો બનાવ્યા અને પછી બધું તો ખેર વિખેર થઈ જશે. પ્રભુપાદ કે આઈ એમ નોટ ગોઈંગ ટુ ડાય, હું મરવાનો જ નથી. એટલે પેલી આમ જ થઈ ગઈ કે ભાઈ આ કેમ આવું કે છે? એટલે કે આઈ એમ ગોઈંગ ટુ લીવ ઓલવેઝ થ્રુ માય બુક્સ. કારણ કે એકચ્યુઅલી ઇસ્કોનનો યુએસપી જુઓ ને, યુએસપી એટલે જે બી માર્કેટિંગમાં કે એમાં હશે ને એને ખબર હશે, સેલ્સ ને માર્કેટિંગમાં યુનિક સેલિંગ પોઈન્ટ. દરેક વસ્તુનો એક યુનિક સેલિંગ પોઈન્ટ હોય કે જેનાથી એ બાકી બધા વસ્તુથી અલગ પડે. એવી લાઈક કોઈ વ્યક્તિ હોય તો એનું બોલવાનું સારું હોય, કોઈ વ્યક્તિ હોય તો એની દીર્ઘ દ્રષ્ટિ સારી હોય, કે લાઈક વિઝનરી હોય, 10 વર્ષ પછીનું વિચારી શકે. એવી રીતે પ્રભુપાદ જે હતા એ પ્રભુપાદે બધું જ છોડ્યું અને આપણા માટે ત્યાં ગયા ને એમને કીધું કે હું મારી બુક્સમાંથી જીવીશ. અને આજે પણ લાખો લોકો, અને ભગવદ ગીતા ઇઝ ધ મેક્સિમમ સેલિંગ સ્પિરિચ્યુઅલ બુક ઇન ધ વર્લ્ડ ટુડે ઓલ્સો સિન્સ મેની યર્સ. ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ, લેટ મી બી વેરી ક્લિયર. તો મૂળ રૂપે જે છે એ વાંચવાથી ઘણો જેને કહેવાય, ઘણા લોકો ખાલી વાંચીને જ દોડીને આવતા હોય છે. તો દેટ્સ હાઉ વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ. જે વ્યક્તિ આ રીતે માઇન્ડ કંટ્રોલ કરશે, માઇન્ડ કંટ્રોલનો ફાયદો શું છે કે આપણે ભગવાનની વધારે નજીક જઈ શકીશું. ભગવાનનો મર્સી જે કહેવાય ને, દયા કહેવાય, એનો ફાયદો મળશે. અને જો ખરેખર આપણે સેન્સ કંટ્રોલ અને માઇન્ડ કંટ્રોલ એચીવ કરી શકીએ બાય ધ એન્ડ ઓફ ધ લાઈફ, બીકોઝ વાત કરવામાં બધા જાર્ગન લાગે, હા, કે શું વાત કરો છો યાર, માઇન્ડ કંટ્રોલ. હમણાં સામે ગુલાબજાંબુની ડીશ પડી હોય તો એમ થાય કે ચલ ને 2-4 વધારે ઉઠાઈ લઉં, ભલે ખાધેલું હોય, હમણાં જ ખાધું હોય, બરાબર. કોઈને કોઈ એવું હોય કે કંઈક બહુ સારું ટીવીમાં આવ્યું તો બીજું માળા જપ કરતા હોય તો એમ કે જપ બાજુમાં મૂકો, ચલો ટીવી જોઈ લઉં. એટલે માઇન્ડ કંટ્રોલ ને સેન્સ કંટ્રોલ ખાલી વાતો જ છે એવું લાગે, પણ ઇટ ઇઝ નોટ ધ કેસ. ઇટ્સ અ સ્ટેપ બાય સ્ટેપ જર્ની, કે એક પગથિયું ચડવાનું, જ્યાં હોઈએ ત્યાંથી ચડવાનું. પોતાની જાત પ્રત્યે બી થોડી સહિષ્ણુતા, ધૈર્ય રાખવાનું ને. ખાલી એમ જ કહી દો કે ભાઈ કંઈ નહીં, કંટ્રોલ તો કંઈ થતો નથી, મૂકું બાજુમાં, નહીં. સ્ટેપ બાય સ્ટેપ ઇટ ઇઝ પોસિબલ. અને જો બાય મૃત્યુ, ભગવાન આ અધ્યાયમાં જ કહે છે, ઇનફેક્ટ છેલ્લા 3-4 શ્લોકો વાંચશો તો ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે મૃત્યુ સમયે, મૃત્યુની વાત એકચ્યુઅલી 8મા અધ્યાયમાં બહુ ક્લિયરલી, આખો અધ્યાય જ મૃત્યુ ઉપર છે. અને પહેલા તો લોકો માનતા નતા, પણ કોરોના થયો ને પછી મૃત્યુને બહુ નજીકથી દરેકે જોયેલું છે. અને એક સમય તો એવો હતો કે જાણે એવું લાગતું હતું કે દરેક જણ મૃત્યુને અનુભવી રહ્યો છે, જીવતા જીવત. તો મૃત્યુ વિશે આખો ભગવાને અધ્યાય લીધેલો છે 8મો. અને અહીંયા આગળ એક વાક્ય છોડી દીધું છે, એક જ શ્લોક છોડી દીધો છે કે જો આ સેન્સ કંટ્રોલ, માઇન્ડ કંટ્રોલ એચીવ કર્યું મૃત્યુ સમયે તો એ પછી એનો મોક્ષ નિશ્ચિત છે. ભગવાન એવું કહે છે. હવે મોક્ષ શું છે અને મોક્ષ શું કામ જોઈએ, અને દેટ્સ ઓલ ઇઝ અ સેપરેટ પોઈન્ટ. ઇટ્સ અ નેક્સ્ટ લેવલ પોઈન્ટ. કોઈને એવું લાગતું હોય કે મોક્ષ જોઈતો જ નહીં, મારે શું કામ મોક્ષ જોઈએ, તો દેટ્સ અ સેપરેટ પોઈન્ટ. વી કેન ડિસ્કસ સેપરેટલી. ઓકે, કમિંગ ટુ 2.62, આ અધ્યાયના 72 શ્લોક છે. 62મો શ્લોક આવ્યો છે. ઓકે, સો ધ્યાયતો વિષયાન પુંસા સંગસ્તે સુપજાયતે, સંઘાત સંજાયતે કામ, કામાત ક્રોધો અભિજાયતે. ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરવાથી મનુષ્યને તેમાં આસક્તિ ઉત્પન્ન થાય છે, આસક્તિથી કામના ઉત્પન્ન થાય છે, કામમાંથી ક્રોધ ઉદ્ભવે છે. તો આખી સાયકલ ભગવાન, સાયકોલોજી છે ને, એકચ્યુઅલી ગીતામાં તમે જુઓ ને તો સાયકોલોજી, ધેન એસ્ટ્રોનોમી, ધેન ફિઝિક્સ, બાયોલોજી, એવરીથિંગ વિલ કમ. ઇનફેક્ટ ડાયટ્સ બી આવશે. આપણે જીવવા માટે કયા પ્રકારના ડાયટ હોય છે અને કયો ડાયટ કરવો જોઈએ એ પણ આવે. એટલે આ સાયકોલોજી પકડી છે ભગવાને. સાયકોલોજીને અહીંયા એડ્રેસ કરી રહ્યા છે. લોકો માઇન્ડ કંટ્રોલ ઉપર મોટા લેક્ચર આપે છે,
આપણે ગીતા વાંચીએ ને તો ઓટોમેટિકલી તમને ખબર પડે. ધ્યાયતો વિષયાન પુંસા, વોટ ઇઝ ધેટ? કે કંઈ અહીંયા ફોટામાંથી જસ્ટ જોઈએ ઉદાહરણ, તો કોઈ છોકરો છે તો એ એક સુંદર છોકરીને જોવે છે, તો એને પહેલા જોવાથી એના મનમાં વિચારો ઉત્પન્ન થાય છે, પછી એને આસક્તિ થાય, આસક્તિથી પછી એને લાઈક મેં તમને કીધું ને કે આપણી પેલી એક ભગવાન જેવી આપણી એક ઈચ્છા હોય છે, પ્રોપરિએટર, એન્જોયર એન્ડ કંટ્રોલર. આપણે કોઈ પણ વસ્તુના માલિક બનવું હોય છે, એને કંટ્રોલ કરવી. વસ્તુમાં વ્યક્તિ પણ આવી ગઈ હો, વસ્તુ જ નહીં ખાલી. આપણે કોઈ વ્યક્તિને વિચારીએ ને તો આપણને એનો માલિક બનવું હોય, એનો ભોગ કરવો હોય અને એને કંટ્રોલ કરવું હોય. કંટ્રોલ કરવો ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ. તો આસક્તિ થાય. હવે આસક્તિ ઉત્પન્ન થાય ને પછી એ આસક્તિ પૂરી ના થાય સમજો તો શું થાય? ક્રોધ ઉત્પન્ન થાય. ક્રોધ ઉત્પન્ન થાય પછી શું? ક્રોધાત ભવતિ सम्मोह, सम्मोहात् સ્મૃતિ વિભ્રમ, સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશો, બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. આખી ચેન છે. ડોન્ટ વરી ઇફ યુ ઇમિડિયેટલી ડોન્ટ ડાયજેસ્ટ. હા, ઓકે. ઇટ ઇઝ બેટર ટુ નો ધ થિયરી ઓલ્સો. પહેલા તમે 21 વર્ષ સુધી આપણે ભણીએ છીએ, ઇવન ડોક્ટર હોય તો કદાચ 25-30 વર્ષ સુધી ભણે છે, થિયરી, પછી પ્રેક્ટિકલ આવે છે. એટલે સ્લોલી પ્રેક્ટિકલમાં ઉતારવાનું. દેન ઇટ ઇઝ વેરી હેલ્પફુલ. ડોન્ટ થિંક કે આટલું બધું તો કેમનું એચીવ થાય. ડોન્ટ વરી. ક્રોધથી પૂર્ણ મોહ ઉત્પન્ન થાય છે. મોહને કારણે સ્મરણ શક્તિનું વિભ્રમ થાય, સ્મરણ શક્તિ ભ્રમિત થાય, બુદ્ધિ નષ્ટ થાય. બુદ્ધિ નષ્ટ થાય તો વિનશ્યતિ, મતલબ અગેન કમ્સ બેક. જન્મ મૃત્યુ જરા વ્યાધિ. દેટ્સ અ વેરી વેરી બેડ થિંગ. એટલે માણસ ફરીથી કૂવામાં પડે. અને તમને એવું લાગે કે શું વાંધો છે ફરીથી જન્મવામાં? ફરીથી જન્મની છે ને તો કયો દેહ મળશે નક્કી નથી. જો ઝાડ બની ગયા તો કદાચ 100 વર્ષ સુધી ઝાડ બનીને જ ઉભા રહેવાનું, હે ને? દેટ્સ અ વેરી ડિફિકલ્ટ. અને દુનિયામાં એવું કે છે, અમુક તો સત્યો જાણવા જેવા છે કે આ પૃથ્વી ઉપર સૌથી વધારે ભાર કયા પ્રાણીનો છે ખબર છે? પ્રાણી પક્ષીનો? કીડી. સૌથી વધારે ભાર પૃથ્વી પર કીડીનો છે. તમે માનશો નહીં માનો. એટલે ઇટ્સ લાઈક ધેટ. કીડી તરીકે જન્મ મળ્યો તો શું કરવાનું? સો ઇટ્સ અ વેરી ડિફિકલ્ટ થિંગ. તો આ બધા સાયકલમાંથી ના પડવું જોઈએ. તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કેવી રીતે આ થાય છે સમજી લેવું અને એમાં ના ફસાવવું. આ જે સર્કલ છે સમજી લેવું કે ઇન્દ્રિયોના ઘટકો, પછી જોવાથી પ્રીતિ થાય, ધ્યાયતે વિષયાન પુંસા, પછી એમાં આપણને આસક્તિ જાગે જેને વાસના કહેવાય. પછી નેક્સ્ટ ઇઝ વાસના કે આસક્તિ પૂરી ના થાય તો ક્રોધ ઉત્પન્ન થાય. ક્રોધથી પછી ભ્રાંતિ થઈ જાય. ભ્રાંતિ એટલે મોહ. મોહ એટલે ખબર છે ને, જે ના હોય દેખાય. ધૃતરાષ્ટ્રને એના છોકરામાં ભ્રાંતિ થતી હતી, મોહ હતો. એટલે એને એમ લાગે કે મારો છોકરો જ રાજા બનવાનો છે ને એ જ શક્તિશાળી છે ને એ જ સૌથી સારો છે. અને એમ કરવાથી યાદશક્તિ જતી રહે. યાદશક્તિ જતી રહે તો પછી બુદ્ધિની હાનિ થાય અને પછી માણસ છેવટે વિનાશ પામે. ધેટ ઇઝ ધ પોઈન્ટ. તો અહીંયા આગળ આપણે સમજવાનું છે કે ખાલી દિમાગ ખાલી રાખીએ ધૃતરાષ્ટ્રની જેમ તો ભલે ખાલી દિમાગમાં કંઈ ખરાબ ના હોય પણ ચોક્કસ રીતે સારા વિચારો તો ના જ હોય. આપણે અહીંયા આગળ ભેગા થયા છીએ શેના માટે? સારા વિચારો, સકારાત્મક વિચારો લઈએ. એટલે કોઈ એવું કે મેં એક સાંભળ્યું હતું, એક માતાજી કે આટલા વર્ષોથી કે હું ભગવદ્ ગીતા, રામાયણ વાંચું છું. કઈ ભગવદ્ ગીતા વાંચતા હશે મને ખબર નહીં, પણ કે રાગ દ્વેષ જતા નથી. પણ રાગ દ્વેષ ક્યાંથી જાય? રાગ દ્વેષ જવા માટે શું કરવું જોઈએ? તમે પહેલા એને જ કાઢવા જશો તો ફોકસ એના ઉપર જતું રહેશે. એના કરતાં સારપ લાવો. એટલે અહીંયા આગળ બી એ જ કહે છે કે આપણે એને કાઢવાનો પ્રયત્ન નહીં કરવાનો, એના બદલે આપણે શું કરવું જોઈએ કે હાયર ટેસ્ટ. આમાં આ અધ્યાયમાં કાલે હું તમને બ્રીફિંગમાં બી કહીશ કે એને હાયર ટેસ્ટ આપવો જોઈએ. હવે નાનું છોકરું હોય એને કંઈ પણ વસ્તુ હાથમાં પકડીને મોંમાં નાખવાની આદત હોય છે. તમે જોયું હશે, તમારા ઘરમાં બી નાનું હોય, કંઈ બી આમ પેન્સિલ હોય કે ચપ્પુ પકડે તો ચપ્પુ પકડીને આમ ચાખવા જાય, કારણ કે એને બી પોતાની ઇન્દ્રિયો ટેસ્ટ કરવી હોય. તો તમારે એનાથી છોડાવી હોય, તમે માગો તો રોવે, ના આપે ચપ્પુ આપણાને. તો આપણે શું કરવું જોઈએ? પછી બાજુમાં એને તમે લઈ અને ગોળનું દડબું કે ચોકલેટ આપો તો એ ફટ દઈને પેલું ચપ્પુ પડતું મૂકે અને ગોળ કે પેલી ચોકલેટ હોય મોંમાં મૂકી દે. એને બી ખબર પડે છે. એવી જ રીતે આપણું મન બી નાનું બાળક છે. એટલે એને તમે જ્યાં સુધી પેલા નીચા પ્રકારના ટેસ્ટ, જેને કહેવાય ને કે જે મોટો લેન્ડલોર્ડ હોય ને એને એના જે પેલા મજૂરોના જે ટેસ્ટ હોય ને એવા ટેસ્ટ ના હોય. એટલે એના જેવી એમાં એને મજા ના આવે. જે એવી રીતે આપણે આપણા મનને સારો ટેસ્ટ, હાયર ટેસ્ટ જે આપશું. લાઈક તમે બધા અત્યારે જે 1 કલાક ઇન્વેસ્ટ કરી રહ્યા છો, યુ આર ટ્રાઇંગ ટુ ગીવ ઇટ હાયર ટેસ્ટ. પ્રભુપાદ ત્યાં અમેરિકામાં હતા તો ત્યાં આગળ એ વખતે તો બધા હિપ્પી હતા. હિપ્પી એટલે દારૂ બારૂ પીને પડ્યા રહે બધા. તો પ્રભુપાદ એમને પૂછે કે તમે બધા કેમ આ બધું વ્યસન કરો છો? તો કે ટુ સ્ટે હાઈ, એટલે આમ એકદમ મસ્ત રહેવા માટે. તો પ્રભુપાદ કે આઈ વિલ ગીવ યુ સમથિંગ વિચ વિલ કીપ યુ એવર હાઈ. એટલે કે તમે હંમેશા માટે હાઈ
કોન્શિયસનેસમાં રહેશો, એ હું તમને આપું છું. અને એમને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અને એમને ચાલુ કર્યું, ધીરે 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 આ બધા કન્વર્ટ થઈ ગયા. બધા દારૂ પીનારા, વ્યભિચાર કરનારા, જુગાર રમનારા, માંસ મચ્છી ખાવા વાળા, બધા જે કહેવાય કે ચારે ચાર પ્રપંચ કરવા વાળા, એ બધું છોડીને, અને હજી બી તમે ક્યાંક ઇસ્કોનમાં જાઓ તો તમે જોશો તો એક ત્યાં આગળની જે માઇન્ડસેટમાંથી ઉછર્યો હોય ને, એના તો કદી આપણે વિચારી જ ના શકીએ. એવા લોકો અહીંયા આગળ આવીને ધોતિયું પહેરીને ભગવાનની ભક્તિ કરતા હોય છે. એટલે હાયર ટેસ્ટ મળે ને પછી પેલું છૂટી જાય. કોઈને એમ લાગે કે ઓહો આટલો બધો પૈસો હતો ને આટલી મજા હતી ને છોડીને શું કરવાનું. ઠીક છે, એ ટેસ્ટ સુધી આવતા વાર લાગે. ઇટ ઇઝ અ હાયર ટેસ્ટ. જસ્ટ નાઉ તમે એટલું એક્સેપ્ટ કરો કે ધીસ ઇઝ હાયર ટેસ્ટ. દેટ્સ ઓલ. એનાથી વધારે કંઈ કરવા સમજવાની જરૂર નથી. એક એક અધ્યાય આપણે દરેક વસ્તુના ડિટેલમાં આવશે. તો અર્જુનના 5 કારણ હતા. કરુણા, તો એનો જવાબ આપ્યો ભગવાને કે આપણે શરીર નથી. અચ્છા, આનો ઊંધો મિનિંગ નહીં લેવાનો કે કોઈ પણ વ્યક્તિ શરીર નથી એટલે એ વ્યક્તિને મારી નાખો તો ચાલે. પ્રભુપાદ બી લખે છે અંદર. એટલે વી હેવ ટુ બી કેરફુલ. મિસયુઝ નહીં કરવાનો. જ્યાં જરૂર હોય જે હિંસાની, એ હિંસાની સપોર્ટ કરવામાં આવ્યો છે. આનંદ નથી તો ભગવાન કહે કે ભાઈ આનંદ કેમ નથી? તો અહીંયા જીતીશ તો આખા પૃથ્વીનું રાજ્ય મળશે. અને એ વખતે મેં કીધું એમ આખી પૃથ્વીનું રાજ્ય હતું, એવું નહીં કે ખાલી ભારત દેશનું રાજ્ય હતું. અને મરી જઈશ તું લડતા લડતા તો સ્વર્ગ મળશે. પછી ત્રીજું, પાપ લાગે એવું લાગતું હતું. તો પ્રભુપાદ ભગવાન એને જવાબ આપે છે 33 અને 38 થી 53માં શ્લોકમાં કે ધાર્મિક પ્રવૃત્તિ જે હોય એમાં પાપ નથી. આપણે 2 ઉદાહરણ જોયા. જે વિભીષણ હતો એ દેશદ્રોહ કે ભાઈનો દ્રોહ કરીને આવ્યો, પણ એને પાપ ના લાગે કારણ કે ભગવાનના કામ માટે આવ્યો. એટલે ભગવાન કહે છે હું કહું છું ને તું યુદ્ધ કરીશ તો તને પાપ નહીં લાગે. બીજો પોઈન્ટ હતો કે હનુમાનજીએ લંકા બાળી નાખી. હવે દેટ ઇઝ વન વે. તો કોઈ જોવે તો કે એ તો કરાતું હશે, બટ ઇટ ઇઝ ફોર લોર્ડ. પછી પારંપરિક રીત રિવાજો, તો ભગવાન કહે કે તું નાસી જઈશ ને તો તું ઉદાહરણ બની જઈશ. ભવિષ્યમાં જ્યારે આપણી પેઢીમાં સમજો અગર અર્જુને યુદ્ધ ના કર્યું હોત તો છોકરાઓ પરીક્ષાના આગલા દાડે એમ કે બધું મૂકીને કે મારે પરીક્ષા નથી આપવી. અર્જુન બી નાસી ગયો હતો તો મારે શું કામ પરીક્ષા આપવી? લાઈક ધેટ. તો ઇટ ઇઝ નોટ ધ કેસ. એટલે ભગવાન કહે છે તું સારો દાખલો બન, ખોટો દાખલો ના બન. અને છેલ્લું ઇનડિસિઝન, અસમજ. તો ભગવાન એનું કહે છે કે ઈશ્વરમાં તું જ્યારે પૂર્ણ સમર્પણ થઈશ ત્યારે તારી ઇનડિસિઝિવનેસ જતી રહેશે. તો આઈ હોપ વી આર ઓન ટાઈમ ટુડે. અને ઇવન ધો ઇટ્સ અ બિગ ચેપ્ટર, વી કુડ કમ્પ્લીટ ઇટ ટુડે. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે છેક સુધી જોડાયેલા રહ્યા. કાલે આનું બ્રીફિંગ કરીશ ને તો તમને વધારે એ આવશે. આજે ફ્લો સાથે જવું જરૂરી હતું જેથી કરીને થિયોરીના જે કોન્સેપ્ટ છે એક એક આપણે ટચ કરી લઈએ. સો દેટ વોઝ વેરી ઇમ્પોર્ટન્ટ. સો નાઉ હવે હું રિક્વેસ્ટ કરીશ જલ્પા માતાજીને મે બી 3 મિનિટનું એક ભજન એ ગાય અને પછી પ્રશ્ન જવાબ લઈશું. અને વન મોર પોઈન્ટ, હા, હું રિક્વેસ્ટ કરીશ કાલે કોઈને નરસિંહ મહેતાનું જો ગીત આવડતું હોય ને તો એ ગાય. બહુ સરસ છે. શરણાગતિ માટે મારી હુંડી સ્વીકારો મહારાજ રે સાંભળા ગિરધારી. ઓકે, ફાઇન. ઓવર ટુ જલ્પા માતાજી. હરે કૃષ્ણ માતાજી. આર યુ ધેર? હરે કૃષ્ણ પ્રભુજી. યસ. કયું ભજન ગાવાનો છો આજે? હું આજે કૃષ્ણાષ્ટકમ સંભળાવીશ. ઓકે. Just a minute. કેમ જતો રહ્યો? તમે શેર નહીં કરો તો ચાલશે. ઓકે. મારી પાસે પીડીએફ હતું પણ એ ક્યાં જતો રહ્યું. સો જસ્ટ અ મોમેન્ટ. તમારા પ્રશ્નો હોય તો તમે ચેટ બોક્સમાં બી નાખી શકો છો. નોટ કે તમારે પર્સનલી પૂછવા જરૂરી છે. સો દેટ જ્યારે આપણે ચાલુ કરીએ તો ઇટ બીકમ્સ ફાસ્ટ, યુ નો, સો દેટ વી કેન ઓલ્સો કમ્પ્લીટ એઝ અર્લી એઝ પોસિબલ.
સોરી પ્રભુજી, હું જરા આજે બાલમુકુંદ અષ્ટકમ સંભળાવીશ. મારી પીડીએફ કૃષ્ણાષ્ટકમની થોડી મિસ આઉટ નો પ્રોબ્લેમ, નો પ્રોબ્લેમ માતાજી. There is some problem with internet. Something like the problem. Okay. श्री बालमुकुंद अष्टकम. करारविंदेन पदारविंदम मुखारविंदे विनिवेशयन्तं वटस्य पत्रस्य पुटे शयानं बालं मुकुन्दं मनसा स्मरामि. संवृत्य लोकान् वटपत्रमध्ये शयानमाद्यन्तविहीनरूपं सर्वेश्वरं सर्वहितावतारं बालं मुकुन्दं मनसा स्मरामि. इन्दीवरश्यामलकोमलाङ्गम् इन्द्रादिदेवार्चितपादपद्मं सन्तानकल्पद्रुममाश्रितानां बालं मुकुन्दं मनसा स्मरामि. लम्बालकमलं शृङ्गारलीलाङ्कितदन्तपङ्क्तिं बिम्बाधरं चारुविशालनेत्रं बालं मुकुन्दं मनसा स्मरामि. शिक्ये निधायाद्यपयोदधीनि बहिर्गतायां रजनायिकायां भुक्त्वा यथेष्टं कपटेन सुप्तं बालं मुकुन्दं मनसा स्मरामि. कलिन्दजान्तस्थितकालीयस्य पर्णाग्रङ्गे नटनप्रियन्तं तत्पुच्छहस्तं शरदिन्दुवक्त्रं बालं मुकुन्दं मनसा स्मरामि. गुलूखले बद्धमुदारशौर्यम् उत्तुङ्गयुग्मार्जुनमङ्गलीलम् उत्फुल्लपद्मायतचारुनेत्रं बालं मुकुन्दं मनसा स्मरामि. आलोक्य मातुर्मुखमादेण स्तन्यं पिबन्तं सरसीरुहाक्षं सच्चिन्मयं देवमनन्तरूपं बालं मुकुन्दं मनसा स्मरामि. हरे कृष्ण हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण. Hare Krishna. Thank you, Mataji. So we already have questions. Okay, બહુ સરસ હતું બાલમુકુંદ સ્તોત્ર. કનૈયો યાદ આવી જાય એવું. So now coming back to questions, we have question from कीर्ति माताजी. माताजी. अनम्यूट किया, मैं अनम्यूट किया माताजी आपको. Please tell your question. कीर्ति મારે माताजी. એટલું જ પૂછવું હતું કે આજે સમાજમાં ચાલી રહ્યું છે કે દરેક કોઈને આમ ખરાબ જ વસ્તુ આવે, જેવું કંપનીમાં બી હોય કે ગમે ત્યાં સોશિયલી કે મફતનું મેળવી લેવું, ચોરી કરીને પૈસા કમાવા, તો આ બધું કરે છે એ લોકોને જ ફાયદો થતો હોય અને જે સારી રીતે ચાલે છે જીવનમાં એ લોકોને અન્યાય થાય છે. એનું શું કારણ છે? Okay.
થેન્ક યુ ફોર ધ ક્વેશ્ચન માતાજી. બહુ સરસ પ્રશ્ન છે તમારો. બધાના માઇન્ડમાં આ પ્રશ્ન આવતો હોય છે. આનું એક જ વસ્તુ કહી શકાય, કારણ કે ઇટ્સ અ શોર્ટ સાઇટેડનેસ. શોર્ટ સાઇટેડનેસ એટલે ખબર છે ને કે આપણે શોર્ટ ટર્મ બેનિફિટ માટે ખરાબ કામ કરીએ એવું છે. એટલે ઘણીવાર એવું લાગે કે જે માણસ ખરાબ કરે છે એ તો બહુ મજા કરે છે. કોઈ બી લાઈક કોઈ એવો ખરાબ પોલિટિશિયન હોય કે કોઈ ગુંડો હોય કે તો આપણને એમ લાગે કે એની તો લાઈફમાં મજા જ છે અને આટલા બધા રૂપિયા છે. એકચ્યુઅલી અત્યારે એ જે ભોગવતો હોય એના પૂર્વકર્મોનું ફળ હોઈ શકે છે. પણ કોઈ પણ કર્મનું બીજ હોય ને તો એનો ટાઈમ હોય. 3 પ્રકારના કર્મના બીજ હોય. એક તમને ઇમિડિયેટલી ઇફેક્ટ આપે કે લાઈક નાનો છોકરો હોય કે મોટો હોય ગમે તે હોય, એનો આગમાં હાથ પડે તો તરત દાજી જ જાય, એટલે ઇમિડિયેટ કર્મનું ફળ કહેવાય. બીજું કર્મનું ફળ કે તમને આ જીવનમાં જ મળે. એટલે તમે અત્યારે મહેનત કરો છો તો કાલે ઉઠીને સારું સર્ટિફિકેટ મળ્યું, સારી જોબ મળી અથવા સારો ધંધો કર્યો, ધેટ્સ ફાઇન. અને ત્રીજું એવું હોય કે આ જન્મમાં નહીં બીજા જન્મમાં મળે અને ઘણીવાર અનેક જન્મો પછી મળે. એટલે ઇટ્સ અ મેટર ઓફ ટાઈમ. એમાં 2 સ્ટોરી છે. એક સ્ટોરી ધૃતરાષ્ટ્રની છે કે ધૃતરાષ્ટ્ર એવું કહે છે કે મને કેમ આંધળો બનાવ્યો, તો ભગવાને એને 99 જન્મો સુધીની નીચે જોવાની શક્તિ આપી અને ક્યારે ખરાબ કામ કર્યું જ નહોતું. તો ધેટ્સ વાય હી બીકમ ધ કિંગ. આટલા વર્ષો સુધી એ રાજા બન્યો અને આખી પૃથ્વીનો રાજા, ભલે આંધળો હતો. પણ પછી કેમ હું આંધળો કેમ હતો, તો 100મા જન્મમાં એને જોયું તેને એક તીતલી જે હોય એના આંખમાં નાનો હતો ત્યારે એને પેલી સળી ભોકી દીધી હતી. એનું એને કંઈક ફળ મળ્યું, આ કારણે આવું થયું. બીજું યુધિષ્ઠિર મહારાજ અને બધા પાંડવો જયારે સ્વર્ગ પ્રસ્થાન કરતા હતા ત્યારે પછી યુધિષ્ઠિર મહારાજ એકલા કંઈક સદેહે જયારે પ્રવેશ કર્યો તો એમને કીધું કે મને, એટલે પહેલા કે હું તમને લઈ જાઉં કે કૌરવો શું કરે છે. તો કૌરવો સ્વર્ગમાં એકદમ મજા કરતા હતા. ક્યારે કૌરવો મજા કરે. પછી નર્કમાં લઈ ગયા તો ત્યાં આગળ એના બાકીના ભાઈઓને દ્રૌપદીને બધા હતા કે અરે આવું કેમ, કે આવું એટલે કે ધર્મમાં આવું છે કે તમારે અત્યારે આ લોકોને નર્ક, કારણ કે એમને કાર્ય બરાબર નથી કર્યા. તો યુધિષ્ઠિર મહારાજે કીધું તો મારે આમાં રહેવું જ નથી, કે હું આ ધર્મને ધર્મ માનતો જ નથી. તો ત્યારે પછી એની સામે સાક્ષાત ભગવાન પ્રગટ થાય છે અને કહે છે કે આ તો ખાલી તમારી પરીક્ષા હતી, તમારા ભાઈઓને બધા ચાલો સદે તમે બધા સ્વર્ગમાં પ્રવેશ કરો. એટલે કોઈ પણ વસ્તુ તમને ટેમ્પરરી લાગતી હોય, કારણ કે આપણું વિઝન એ લિમિટેડ ટાઈમમાં આપણાને આપણી સામેના જે 2-5 વર્ષ કે થોડો સમય હોય એ જ દેખાતો હોય કે એ દરમિયાન એ વ્યક્તિ ખુશ છે, એ મજામાં છે. કર્મના ફળ કર્મ પાછળ આવે જ છે, એને કોઈ શંકાનું સ્થાન નથી. આપણે ગીતાના બાકીના અધ્યાયમાં જોઈશું તો ઇટ ટેક્સ ટાઈમ ઓનલી. અને તમે વિચારો કે કોઈ માણસ મુકેશ અંબાણીના ઘરે છોકરો બનીને જન્મ લે છે, કોઈ માણસ પેલા ભિખારી જે રોડ પર હોય એના ઘરે જન્મ લે છે, એને શું કર્યું હતું? તો there is some karma which brings him. એટલે ઇટ્સ અ મેટર ઓફ ટાઈમ, બરાબર. એટલે વી શુડ હેવ લોંગ ટર્મ વિઝન, નોટ અ શોર્ટ ટર્મ વિઝન. આજે શું મજા કરે છે કે શું કરે છે એ એક બહુ શોર્ટ ટર્મ વિઝન છે. આઈ હોપ કે મેં તમારા પ્રશ્નને अटेंड કર્યો છે. ओके सो प्रभु जी चैट पे 2 क्वेश्चन है. हाँ, माता जी का हाउ गीता इज हेल्पफुल टू कंसंट्रेट. हाँ, वेरी गुड क्वेश्चन. ખુશી ગોસ્વામી માતાજી, થેન્ક યુ ફોર ધ ક્વેશ્ચન. કારણ કે લોકો છે ને ગીતાની સાથે કનેક્ટ જ નથી કરી શકતા. તમારો પ્રશ્ન છે ને એ એટલા માટે કારણ કે કોઈ પણ વસ્તુ હોય ને તો એની એપ્લિકેશન આવડવી જોઈએ. એપ્લિકેશન ના આવડે ને ખાલી પ્રિન્સિપલ આવડે તો કંઈ કામનું નથી. ગીતા આખી વાંચી જાઓ, રટી જાઓ, પણ જીવનમાં એના એ હોય તો શું કરવાનું? તો કોન્સન્ટ્રેશન વધે નહીં તો શું કરવાનું? કોન્સન્ટ્રેશન શું છે એકચ્યુઅલી, એની વ્યાખ્યા શું છે? કોન્સન્ટ્રેશન ઇઝ ધ એબિલિટી ટુ ફોકસ ઓન વન થિંગ એટ અ ટાઈમ. આજકાલ તો પ્રેઝન્સ ઓફ માઇન્ડના સેમિનાર ચાલે છે, તો તમે કોઈ એક વસ્તુ પર એક ટાઈમે ફોકસ કરી શકો તો એને કોન્સન્ટ્રેશન કહેવાય. અને એ જો કરી શકો તો તમારી યાદશક્તિ વધે અથવા તો તમે કામમાં સારું ડિલિવર કરી શકો. યુ કેન ડુ બેટર. અને આજકાલ તો જમાનો મલ્ટીટાસ્કિંગનો છે અને આઈ કમ ફ્રોમ સચ અ બેકગ્રાઉન્ડ, તો મને બી ખબર છે લોકો એક સાથે 10 વસ્તુ કામ કરે ને તો ચાલ આમ બહુ સારું કહેવાય. અને નવો મોબાઈલ આવ્યો તો હજી બી ઘણા લોકો આમ અહીંયા ફોન ભરાય અને આમ વ્હીકલ ચલાવતા હોય કે કાર ડ્રાઈવ કરતા હોય વોટેવર, તો ધેટ લુક્સ કે ભાઈ એ માણસ મલ્ટીટાસ્કિંગ કરી રહ્યો છે. તો ગીતાજી કેવી રીતે હેલ્પફુલ થાય? one more question on chat. Yeah, I am coming to that. Yeah, I am coming to that. Can you please let me finish this? So important point. Sorry, Prabhu. Yes. So important point here is કે કોન્સન્ટ્રેશન કેવી રીતે આવે? કોન્સન્ટ્રેશન માટે સેન્સ એન્ડ માઇન્ડ કંટ્રોલ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, બેસિક પોઈન્ટ. કોન્સન્ટ્રેશન વધારવું હોય તો માઇન્ડ કંટ્રોલ અને સેન્સ કંટ્રોલ જરૂરી છે. આજના અધ્યાયમાં પણ એના 11 શ્લોક હતા, કાલે હું બ્રીફિંગમાં બી તમને કહીશ. તો એમાં ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ છે કે જેવી રીતે તમે તમારું
જેવી રીતે બહારનું કોન્સન્ટ્રેશન ઓછું કરો, બહારની વસ્તુઓમાં ધ્યાન ઓછું કરો, તો જ્યારે જે કામ કરતા હોય એમાં ધ્યાન વધારે લાગે. ઓબ્વિયસ છે, એક વ્યક્તિ 10 કલાક વાંચે છે, બીજો વ્યક્તિ 1 કલાક વાંચે છે, અને આઉટપુટ વધારે મળે છે. કેમ? તો એનું ફોકસ વધારે છે. ગીતાજી વાંચવાથી આપણને ખબર પડે કે આપણું મન કેવી રીતે અલગ અલગ જગ્યાઓમાં ભાગી શકે છે, અને મનને કંટ્રોલમાં કેવી રીતે રાખી શકાય, મનને કંટ્રોલમાં રાખવાના શું ફાયદા છે. આ 3 પોઈન્ટ આજના અધ્યાયમાં પણ ટચ કર્યા છે, અને ભગવાન બીજા 6 અધ્યાયમાં આ પોઈન્ટ કવર કરે છે. બાકીના 6 અધ્યાયમાં એ દરેક આવશે ત્યારે બી કહીશ ને, આના બ્રીફિંગમાં બી હું તમને કહીશ કાલે. એટલે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ છે કે મન અને ઇન્દ્રિયોનો કંટ્રોલ કરો તો ફોકસ, કોન્સન્ટ્રેશન ઓટોમેટિક વધશે અને એનો તમારો આઉટપુટ વધારે મળશે. આઈ હોપ આઈ હેવ આન્સર્ડ યોર ક્વેશ્ચન, અને આઈ હેવ પર્સનલી ફેલ્ડ ધીસ. જેટલો આપણે ગીતાનું અધ્યયન વધારે કરીએ છીએ, માઇન્ડમાં ક્લેરિટી આવતી જાય છે. ક્લેરિટી આવે છે કે અહીંયા પડવાનું છે, અહીંયા નથી પડવાનું. જો મારી પાસે ઘણા બધા માઇન્ડને વિસ્તૃત કરવાના સોર્સિસ હોય, પણ હું એમાં ના જઉં અને મારી પાસે જે વસ્તુ છે, મને જે ઇમ્પોર્ટન્ટ લાગે છે એ હું કરી શકું. તમે બધા આટલો સમય કાઢીને અત્યારે આવ્યા છો બીકોઝ યુ થિંક ધીસ ઇઝ ઇમ્પોર્ટન્ટ. આઈ થિંક મારા માટે આ ઇમ્પોર્ટન્ટ છે, આ કામ કરવું, અને એટલું ફોકસ મારામાં આવ્યું, એટલું ફોકસ તમારામાં આવ્યું, આઉટપુટ વધારે મળે છે. એટલે ઇન્દ્રિય કંટ્રોલ અને મન કંટ્રોલ એ કરવાથી કોન્સન્ટ્રેશન વધે છે. ગીતામાં એના રસ્તા પણ ભગવાન 6 અલગ અલગ અધ્યાયમાં બતાવશે, અને હું તમને એક પ્રેઝન્ટેશન શેર કરીશ. જરૂર હોય તો એ પ્રેઝન્ટેશન બી આપણે 9 વાગ્યા પછીના ટાઈમમાં ક્યારેક કરીશું, મે બી સન્ડે કેવા ટાઈમે. માઇન્ડ કંટ્રોલ એન્ડ ટેકનિક્સ, and it gives complete basis કે how to increase the concentration. Okay, we will go to next question. Can you please repeat 6 Aishwarya? I got only 4. Okay, very good question. નિહારિકા રાણા માતાજી. Okay, thanks for asking. કારણ કે ભગવાનના આ 6 ઈશ્વર્ય છે, અને એ 6 ઈશ્વર્યમાં શું આવે? એક તમે પોતે 4 તો લખ્યા છે. વીરસ્ય, વૈભવ બી આવે ને, વૈભવ, પછી જ્ઞાન, પછી વૈરાગ્ય, જ્ઞાન અને વૈભવ. ઓકે, અને જ્ઞાન એમને લખ્યું છે ઓલરેડી. તો એક શ્રી છે, શ્રી માને વૈભવ, સૌથી વધારે સંપત્તિ એમની પાસે છે. ઓકે, અને બીજું છે વૈરાગ્ય. વૈરાગ્ય એટલે બધું છોડી દેવાની પણ વૃત્તિ છે એમની પાસે. ધ મોમેન્ટ. વૈરાગ્ય એક ઐશ્વર્ય છે. કોઈને એવું લાગે છોડી દેવું એ તો કઈ ઐશ્વર્ય કહેવાય? અરે તમે કંઈક તો છોડી બેઠા હો સાહેબ. કંઈક છોડવું હોય ને તો બી તકલીફ પડે છે. એટલે ભગવાન બધું છોડી દેવા તૈયાર છે. પોતાના ભક્ત માટે ભગવાન ગમે તે કરવા તૈયાર છે. ઐશ્વર્યનો એક દાખલો આપું, કારણ કે આ પ્રશ્ન બહુ સારો છે એટલે દાખલો આપવાની ઈચ્છા થઈ જાય છે. અકબર હતો, એ સનાતન ગોસ્વામી જે છે, સડ ગોસ્વામીના એક ગોસ્વામી સનાતન ગોસ્વામી વૃંદાવનમાં રહેતા હતા. તો અકબર જયારે બધા ધર્મોને ભેગા મળીને એક ધર્મ બનાવવા જઈ રહ્યો હતો, ત્યારે એમની પાસે ગયો અને એને કીધું કે ઈ વોઝ એમ્પેરર ને, તો એને તો બહુ અભિમાન હતું. તો કે તમે મને થોડું જ્ઞાન આપો, હું તમને મારા દરબારમાંથી સુંદરમાં સુંદર રત્નો હું તમને આપીશ. એટલે સનાતન ગોસ્વામી સમજી ગયા કે આને થોડું અભિમાન છે. તો એને કે જા તું યમુનાજીમાં એક ડૂબકી મારીને તમે આવો, પછી વાત કરીએ. તો અકબર ગયો, ડૂબકી મારીને બહાર આવ્યો, તેને જોયું તો આખું યમુનાજીનો જે ઘાટ હતો ને, એ એક્સક્યુઝ મી, કેન યુ પ્લીઝ મ્યુટ? યમુનાજીનો આખો પટ હતો એ પારસમણીઓથી અને ચિંતામણીઓથી ભરેલો હતો. એટલે એક એક રત્ન હતું, એની આખી સલ્તનત વેચી નાખે ને તો બી ના મળે એવું એનું એક એક રત્ન હતું. તો અકબર પછી સનાતન ગોસ્વામી પાસે ગયો જ નહીં. એટલે જેટલા આપણે સ્પિરિચ્યુઆલિટીમાં આગળ વધતા જઈએ ત્યાં આપણને ખબર પડતી જાય કે ઈશ્વર્ય તો ઘણું છે ભગવાન. અને બ્રહ્મ સંહિતામાં કીધું છે ચિંતામણી સકલ રત્ન રતસ્ય, એવી રીતે છે. તો ભગવાનના ધામમાં ચિંતામણીઓ રસ્તામાં પડ્યા હોય છે, અને ભગવાનના જે ભક્તો છે, જે એમના ગોપવાળો છે, એમ જ પગના નીચે ધૂળની જેમ લઈને જતા હોય છે. એટલે ઈ ઇઝ ઐશ્વર્યવાન ઇન ટર્મ્સ ઓફ શ્રી અને વૈરાગ્ય. ઓકે, ભગવાન શા માટે ભારત ભૂમિમાં જ જન્મ લે છે? બહુ સરસ પ્રશ્ન છે. એકચ્યુઅલી નેશનાલિટીનું ચાલી રહ્યું છે. હું કોઈનો ઈગો વધારવા નથી માંગતો કે ઓહો આપણે બહુ મહાન છીએ, આપણે ભારત ભૂમિમાં જન્મ લીધો છે. ઓકે, ધેટ ઇઝ ધ પોઈન્ટ એસાઇડ. પણ હા, આખા વિશ્વની જો સૌથી વધુ પુણ્ય ભૂમિ હોય તો ભારત ભૂમિ છે. કારણ કે દેવો પણ આ ભૂમિમાં જન્મ લેવા માટે તરસતા હોય છે. અને ચૈતન્ય મહાપ્રભુએ પણ કીધું છે, સંસાર ભૂમિ કોણ ભાગ્યવાન જીવ, ગુરુ કૃષ્ણ પ્રસાદે પાય ભક્તિ લગા બીજ. તો ભારતની ભૂમિમાં જન્મ લેવાથી 2 ફાયદા થાય છે. એક તો ગુરુ મળવાના ચાન્સ વધારે છે, અને કૃષ્ણની આશીર્વાદ મળવાના ચાન્સ વધારે છે. તો દેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. એટલા, અને બધા જ ભગવાનના અવતારો છે મોટા ભાગના ભારતમાં છે. આપણે બીજા ધર્મો પણ વિચારીએ, આપણે બધા ધર્મો પ્રત્યે માન છે, પણ લાઈક ક્રિશ્ચિયન ધર્મ વિચારીએ તો ઈસુ ખ્રિસ્ત આયા, એમને એવું કીધું કે આઈ એમ ધ સન ઓફ ગોડ. એમને એવું નથી કીધું કે હું ભગવાન છું, એમને કીધું ભગવાનનો પુત્ર છું. મોહમ્મદ પેગમ્બર સાહેબ આયા, એમને એવું કીધું કે આઈ એમ ધ મેસેન્જર ઓફ ધ ગોડ, તો હું ભગવાનનો સંદેશાવાહક છું. ભગવાન કૃષ્ણએ ગીતામાં કીધું કે અહમ સર્વસ્ય પ્રભો મત્ત સર્વમ પ્રવર્તતે.
તો હું ભગવાન છું એવું ભગવાને ગીતામાં કીધું. તો દેટ્સ વાય ધીસ ઇઝ ધ પ્લેસ વેર ગોડ લવ્સ ટુ કમ. અને બ્રહ્માના એક દિવસમાં એકવાર ભગવાન અચૂક જન્મ લે છે અને એ ધરાતલમાં વૃંદાવનમાં જન્મ લે છે. દેટ્સ ઇમ્પોર્ટન્ટ. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન. ભગવાનની દુનિયા આખી છે તો કેમ ઇન્ડિયામાં આપણે હાઉ મેની ફેસ કૃષ્ણ? આઈ ડોન્ટ નો શું પ્રશ્ન છે. નેક્સ્ટ પ્રશ્ન. દુર્યોધન, શકુની, ધૃતરાષ્ટ્ર એ લોકો પાપી હતા તો પેલા એને સ્વર્ગ મળ્યું પણ એ લોકોને પાપના કારણે નરક મળ્યું હશે ને? હા હા હા, તમે બીજા અધ્યાયમાં ભાગવતમમાં બીજા ખંડમાં વાંચો, બહુ જ ક્લિયરલી લખેલું છે કે પાંડવોને સદેહ સ્વર્ગની પ્રાપ્તિ થઈ છે અને દુર્યોધન, શકુની, ધૃતરાષ્ટ્રને એમના કર્મોનું ફળ મળ્યું છે. સો દેટ ઇઝ ક્લિયર. આ ક્વેશ્ચન શિવાંગી માતાજીનો મને ક્લિયર નથી, હાઉ મેની ફેસ અવતાર કૃષ્ણ. તો ઇફ યુ કેન આસ્ક દેટ ઇઝ ફાઇન. એમને અનમ્યુટ કરી શકો છો ઓર વી કેન સી. નૈના માતાજી, નૈના માતાજી raise hand. યસ માતાજી. નૈના માતાજી, please unmute yourself. નૈના માતાજી, તમારે પોતે અનમ્યુટ કરવું પડશે. એડમિન કેન નોટ અનમ્યુટ. પ્રભુજી, પાંડવોને સ્વર્ગ મળ્યું પણ એની પેલા એને થોડાક ટાઈમ નર્ક પણ મળ્યું તો એવું હતું કે કઈક પાંડવોને સત્ય બોલવાનું કીધું ને અસત્ય બોલવાનું ક્યાંક કીધું હતું ને એને ક્યાંક સત્ય જ બોલ્યું હતું, એવું કઈક હતું? ના ના, આ છે ને એકચ્યુઅલી આ સાસ બહુની સિરિયલ વાળી જે મહાભારતની સિરિયલ જોઈએ ને તો આ બધા કન્ફ્યુઝન પેદા થાય. એટલે ભાગવતમ વાંચું ખાસ, બહુ ક્લિયરલી લખ્યું છે. એકચ્યુઅલી યુધિષ્ઠિર મહારાજની પરીક્ષા લેવા માટે એમને એવું બતાવવામાં આવ્યું હતું. પછી એમને કીધું કે આ તો જસ્ટ તમારી ટેસ્ટ હતી, તમે ટેસ્ટમાંથી પાસ થઈ ગયા છો. અને દે વેન્ટ ટુગેધર ટુ હેવન, સ્વર્ગમાં સાથે ગયા છે. એટલે બહુ જ ક્લિયર છે, કન્ફ્યુઝ થવાની કોઈ જરૂર નથી. એટલે લેટ અસ મેક ઇટ ક્લિયર. યસ, નેક્સ્ટ પોઈન્ટ. મને બહુ આનંદ થાય છે, તમારા બધાના પ્રશ્નો બહુ લેવલ મેચ્યોરિટીનું છે અને તમે બધા ભગવાનની ભક્તિમાં પ્રવેશવા માંગતા હોય એવું લાગે છે. યસ, નેક્સ્ટ ક્વેશ્ચન. કોમલ, કોમલ માતાજી, you can ask your question. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે યસ. હા પ્રભુજી, તમે હમણાં કીધું કે કર્મ મતલબ આ જન્મમાં કરે કર્મ આગલા જન્મમાં ભોગવવા પડે, તો આ જન્મના કર્મ જે છે એ આ જન્મમાં ભોગવવા જ પડે એવું પણ સાંભળ્યું ને? તો પછી એના ઈ કર્મ પ્રમાણે જન્મ મળે તો પછી સારા કર્મ જ કર્યા હોય તો મતલબ આ પોઈન્ટ પર આપણે ડેફિનેટલી 8મા અધ્યાયમાં તો વધારે ડિટેલમાં વાત કરશું. પણ જો તમે ધ્યાનથી સાંભળ્યું હોય તો મેં 3 પ્રકારના કર્મ કીધા. એક કર્મ એવા કે જે તમને ઇન્સ્ટન્ટ અસર કરે, મતલબ આગમાં હાથ નાખો તો હાથ દાજી જ જાય, એટલે એ કર્મનું તરત મળે. પછી સેકન્ડ કે જે તમને આ જન્મમાં જ મળે, એટલે કોઈ બહુ જ મહેનત કરે તો એને આ જન્મમાં જ સંપત્તિ મળે, એવું બની શકે. અને ત્રીજું, અમુક કર્મ એવા હોય કે જે નેક્સ્ટ જન્મમાં મળે અથવા તો અનેક જન્મો પછી મળે, એવા બી કર્મ હોય છે. એટલે લાઈક મેં તમને કાલે ઉદાહરણ આપ્યું હતું, બાંબુ ટ્રી, એટલે વાંસનું ઝાડ હોય ને એ 5 વર્ષ સુધી એને પાણી સિંચવું પડે અને ખાતર આપવું પડે, અને બહાર આવતા એને 5 વર્ષ લાગે, અને પછી 5 અઠવાડિયાની અંદર એ 90 ફૂટ વધે અને 2 મહિનામાં એ 250 ફૂટ વધી જાય. એટલે અમુક કર્મો એટલા ડીપ હોય અને વાર લાગે, અમુક ફટાક દઈને આવી જાય. લાઈક આબો, પહેલા કહેવત હતી આબો આવે તો એની ત્રીજી પેઢી ખાય, એવું છે. એટલે there are different type of karmas. Yes, I think, I hope I have answered. Okay. Yes. Yes sir, thank you. Hare Krishna. Hare Krishna. Hare Krishna. Yes, next. ચારુલતા માતાજી. હા ભાઈ, મને એવું પૂછવું છે. હા, સંભળાય છે અવાજ? Very clear માતાજી, please go ahead. કે ભગવાને, જય શ્રી કૃષ્ણ અને હરે કૃષ્ણ, કે ભગવાને અર્જુનને કેમ પસંદ કર્યો ગીતાનો ઉપદેશ આપે, બીજા કારણે કેમ નહીં કર્યા? એમાં વાંધો હતો, અર્જુન કેમ સિલેક્ટ થયા? યસ, ગુડ ક્વેશ્ચન. એકચ્યુઅલી આપણને હંમેશા પ્રશ્ન થાય કે કોઈને કંઈ મળી જાય તો કે એને કેમ મળ્યું, મને કેમ ના મળ્યું. સ્વાભાવિક છે. લાઈક એવું જ છે કે ભાઈ યુધિષ્ઠિર બી હતા, એ બી ધર્મરાજા હતા, ભીમ બી બહુ શક્તિશાળી હતો, તો એને કેમ ના કર્યું? તો એકચ્યુઅલી અર્જુન જે છે એ ભગવાન આગળ પણ કહેશે, ભક્તો અસી સખા ચેતી મેં, એટલે તું મારો ખાલી સખા નથી, સખા મીન્સ ફ્રેન્ડ નથી, તું મારો ભક્ત પણ છે.
એટલે 5 પાંડવો જે હતા એમાં અર્જુન જે હતો એ ભગવાનનો અનન્ય ભક્ત હતો. 5 પાંડવો બી ભગવાનના ભક્ત જ હતા, એ પાર્ષદ જ છે, પણ અર્જુન ઇઝ સ્પેશિયલ. લાઈક આપણે રામાયણની વાત કરીએ તો વાય હનુમાનજી ઓનલી, કે હનુમાનજીને ફ્રન્ટ કર્યા, એમને જ લંકા દહન કરી, એમને જ આગળ કર્યા. બીજા બધા વીર હતા, સુગ્રીવ હતા, જાંબુવંત હતા, પણ ભગવાને જે પોતાનો એક અંગત હતો એને ભગવાનને બહુ આનંદ આવે કે જે અનન્ય મિત્ર, અનન્ય ભક્ત હોય એને ખ્યાતિ મળે ને તો ભગવાનને બહુ આનંદ આવે. એટલે ઇટ્સ અ સિલેક્શન ઓફ લોર્ડ. ક્લાસમાં બી એવું હોય, ટીચરને કંઈક બહાર જવું હોય તો સૌથી હોશિયાર વિદ્યાર્થી હોય એને કે ભાઈ તું ઉભો થઈને ધ્યાન રાખજે, એવું છે. એટલે અર્જુન, અને પાછો અર્જુન હતો ને એમાં બહુ બધા ગુણો હતા. મેં તમને ગઈકાલે બી કીધું હતું કે એને ઇન્દ્ર પાસેથી ગાંડીવ મળ્યું હતું, એ ઇન્દ્રનો પુત્ર હતો એકચ્યુઅલી. અને સેકન્ડલી અગ્નિદેવ પાસેથી એને રથ મળ્યો હતો. શિવજી એની પરીક્ષા લેવા આવ્યા હતા, શિવજી જોડે એવો લડ્યો તો શિવજીએ ખુશ થઈને એને પાશુપતાસ્ત્ર આપી દીધું. એટલે હી હેડ મેની ક્વોલિટીઝ. અમુક ગુણો તો એના એટલા જોરદાર છે કે જ્યારે સદેહ સ્વર્ગમાં ગયો, આ યુદ્ધ પહેલાની વાત છે, ત્યારે સ્વર્ગની અપ્સરા, જે મેઇન અપ્સરા છે ઉર્વશી, એની પાસે આવીને અને એને એની પાસે માગણી કરી કે હું તમારાથી મોહિત થઈ ગઈ છું, તમે મારી સાથે કોન્ટેક્ટ કરો. તો અર્જુને એમને ના પાડી, કે મીન્સ એને આખું ઉદાહરણ આપ્યું કે એના પિતાના પિતા જ્યારે ત્યાં આગળ આવેલા ત્યારે એ તમારા કોન્ટેક્ટમાં હતા, સો આઈ કેન નોટ. એટલે આજે વિશ્વની સૌથી મોટી સુંદરી હતી છતાં બી હી કુડ કંટ્રોલ હિમસેલ્ફ એન્ડ હી સેડ, એને શ્રાપ મળ્યો હતો એના માટે કે તારે સ્ત્રી બનવું પડશે. અને એ શ્રાપ એને પછી ઇન્દ્રએ એમને બેનિફિટ કરી આપ્યો કે જ્યારે પેલો 14 વર્ષનો વનવાસ હતો તો બૃહન્નલા નામની સ્ત્રી બનીને 1 વર્ષ રહ્યા, અને જેથી પાંડવોને લોકો ઓળખી ના શક્યા. નહીં તો અર્જુન ઓળખાય નહીં એવો બની જ નતો શકતો. સો ધીઝ ઓલ થિંગ્સ આર બિહાઇન્ડ ધેટ. અર્જુન અનન્ય ભક્ત હતો, માટે એને ભગવાને ગીતા લાવવા માટે સિલેક્ટ કર્યો. જેવી રીતે ભાગીરથને ગંગાજી માટે સિલેક્ટ કર્યા, અને પરીક્ષિતજીતને, અર્જુનના જે પૌત્ર હતા, એને ભાગવતમ માટે સિલેક્ટ કર્યા. સો ઇટ્સ અ સિલેક્શન. આઈ હોપ સિલેક્શન અન્ડરસ્ટેન્ડ છે ને. બહુ બધા પેરામીટર્સમાં માણસ આગળ હોય તો એને સિલેક્ટ કરવામાં આવે. યસ, નેક્સ્ટ ક્વેશ્ચન. Prabhuji, 2 questions at the chat. Can you please repeat? Okay. Chat box ma there are questions. Please arrange the sessions of mind control at Sunday. Tejas Mewara. Thank you, Tejas. We will plan to do it. Okay. ખુશી ગોસ્વામી, બધું એવું કે છે કે નરક અને સ્વર્ગ સંસારમાં જ છે, તો ઉપર સ્વર્ગ અને નરક છે. ઇઝ ઇટ પોસિબલ? ખુશી માતાજી, ધીસ ઇઝ ગુડ ક્વેશ્ચન. માણસોને છે ને બ્રેઇન વોશ કરી નાખવામાં આવે છે અને આપણા શાસ્ત્રોને માઇથોલોજી બનાવવામાં આવે છે. ભાગવતમ વાંચો, બહુ જ ક્લિયર છે. 7 લોક ઉપર છે, 7 લોક નીચે છે. એટલે ત્રિભુવન જેને કહેવાય એને આ રીતે 3 ડિસ્ટ્રીબ્યુટ કર્યું છે, અને બધા જ પ્રકારના નર્ક અને બધું જ આપેલું છે વેલ ઇન ડિટેલ. બહુ ખરાબ કામ કરો તો નર્કમાં જવું પડે, નહીં તો અહીંયા ને અહીંયા જ તમને બધું ભોગવાઈ દે. એટલે લોકો એવું કહેતા હોય કે બધું અહીંયા જ છે, એ બધા શોર્ટ ટર્મ વિચારવા માટે તમને પ્રોત્સાહિત કરે છે. થિંક શોર્ટ ટર્મ, જે છે અહીંયા જ છે, મજા કરો, ધીસ ધેટ ઓલ ધીસ થિંગ્સ. સો પ્લીઝ રીડ ભાગવતમ, અને ઇફ ટાઈમ વિલ પરમિટ someday I will take in one of the chapters. I think in the 13th chapter we can take this. Okay. Next question. હરે કૃષ્ણ મહામંત્રના 16 રાઉન્ડ કેમ કહે છે? એનાથી ઓછા કે વધારે કેમ નહીં પ્રભુજી? દિશા માતાજી, થેન્ક યુ. ગુડ ક્વેશ્ચન માતાજી. વી આર ગોઈંગ ટુ ટેક ધીસ મોસ્ટલી ઇન 4th ચેપ્ટર. ઓકે. અને ઇમ્પોર્ટન્ટ છે 16 રાઉન્ડ, કારણ કે આચાર્યની આજ્ઞા છે. એકચ્યુઅલી ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જે શિલા પ્રભુપાદના ગુરુ હતા, એ તો 64 માળાનું કરવાનું કહેતા હતા. શિલા પ્રભુપાદ ગયા ફોરેનમાં એમને જોયું કે આ લોકો આટલું બધું તો કરી નહીં શકે. 64 માળા એટલે 8 કલાક દિવસના. અને પ્રભુપાદે બીજી બધી સેવાઓ બી આપેલી. મંદિરમાં ડેટી એટલે ભગવાનને સાચવવાના, પ્રચાર કરવા જવાનું, બુક ડિસ્ટ્રીબ્યુશન કરવાનું, ફૂડ બી તમારે ભક્ત પાસે જ બનાવડાવવાનું, મંદિર માર્જનમ કરવાનું, સો મેની વર્ક. ભગવાન કે પ્રભુપાદ કે ઓકે 2 કલાક 16 રાઉન્ડ્સ મિનિમમ. એમને 64 થી ચાલુ કર્યું. પહેલી વાર દીક્ષા આપતા હતા ને જ્યારે ફોરેનમાં, ત્યારે એમને કીધું પેલો કે પ્રભુપાદ, એટલે એને તો એવું ના કીધું જેને દીક્ષા લીધું હતું એને કે નહીં થાય, પણ he was like that. પ્રભુપાદ 16 રાઉન્ડ્સ. ઓકે you do 32. ઓકે પ્રભુપાદ 32, now 16, nothing less than 16. તો આચાર્યનો આદેશ બહુ ઇમ્પોર્ટન્ટ છે, અને એટલા માટે 16 રાઉન્ડ કરવાના. અને આચાર્યનો આદેશ માનીએ ને તો બહુ સપોર્ટ મળી રહે છે. તમે કરવાનું ચાલુ કરો, અને હું એવું નથી કીધું 16 થી ઓછી નહીં કરવી, 1 થી બી ચાલુ કરો, દેટ્સ ફાઇન. વી વિલ કવર ઇન નેક્સ્ટ ટુ નેક્સ્ટ. બટ એક મંત્ર બી ઇમ્પોર્ટન્ટ છે. અને કોઈ કામ કરતા માતાજી હોય, અમુક તો મેં એવું સાંભળેલું છે કે ઘણીવાર એ લોકો ટાઈમિંગ રાખે કે મારે 8 મિનિટમાં માળા થાય છે, તો કામ કરતા કરતા 8 મિનિટ સુધી બોલ્યા કરે, તો કે મારે 1 માળા થઈ ગઈ. ધીઝ ઓલ થિંગ્સ હેપન્સ, યુ નો.
વી વિલ ડિસ્કસ ધીસ ડેફિનેટલી. નેક્સ્ટ ક્વેશ્ચન. પ્રભુજી, કૃષ્ણની રાણી છે તો બધી આગલા જન્મમાં શું હતી? ગુડ ક્વેશ્ચન. કૃષ્ણની રાણીઓ જે છે મહાલક્ષ્મીનો અવતાર છે. એક સરસ નાની સ્ટોરી છે કે સુદામાજી જયારે દ્વારકા ગયા તો એ જે પેલા પૌવા લઈ આવ્યા હતા, પ્રભુજી એક ફાકડો ખાધો, બીજો ફાકડો ખાધો ભગવાને, તો ત્રીજો ખાવા જતા હતા તો રૂકમણીજીએ રોક્યા કે કેમ? તો કે આઈ કેન નોટ રીપે હિમ. તમે ત્રીજો ફાકડો ખાશો ને, તમે પહેલો ફાકડો ખાધો એટલે મારે એને બધી સંપત્તિ આપવી પડે, બીજો ખાધો એટલે મારે તમારા જેટલી સંપત્તિ એને આપવી પડે, અને ત્રીજો ખાશો તો તમારાથી વધારે તો હું એને આપી જ ના શકું, પ્લીઝ ના ખાશો એમ. એટલે એ પોતે મહાલક્ષ્મી છે. મહાલક્ષ્મી ખુદ રૂકમણીજી બનીને આવ્યા છે. એટલે ધીઝ આર ઓલ એક્સપાન્શન્સ. ખબર છે સાધુ નહોતા એની આગલા જન્મમાં? સોરી, આગલા જન્મમાં બધા સાધુ નહોતા ઈ? માતાજી, ભગવાન જયારે આવ્યા ને, ઓકે, તમારો જે સાધુનો પ્રશ્ન છે એ પ્રશ્ન માટે હું કહી દઉં કે લાઈક ભગવાન જયારે આઈ મીન વેન ધેર વોઝ અ રામ અવતાર, તો ઘણા લોકોએ એમની સાથે માધુર્ય સંબંધ રાખવાની ઈચ્છા વ્યક્ત કરી. તો ભગવાન કહે કે આ અવતારમાં હું મર્યાદા પુરુષોત્તમ બનીને આવ્યો છું. સો I will have only one wife. So I cannot have any this thing with you. તમે જયારે હું કૃષ્ણ એટલે ઓરિજિનલ જન્મમાં આવીશ, કૃષ્ણ જન્મમાં જે બ્રહ્માના એક દિવસમાં એકવાર આવે છે હંમેશા, ત્યારે તમને હું લઈશ. ત્યારે તો અમુક વ્રજની ગોપીઓ બની, અમુક રાણીઓ બની. તો એ જે છે એ વખતે 16,108 રાણીઓ હતી ભગવાનની. અને એવું કહે છે કે ભગવાને 16,108 મહેલ બનાવ્યા હતા. એમનું ઐશ્વર્ય જુઓ. અને નારદજી જયારે પરીક્ષા લેવા આવ્યા, ભાગવતમમાં લખ્યું છે, તો એમને ટેસ્ટ કરવા આવ્યા કે આ લોકોને એક પત્ની હોય તો બી તકલીફ પડે છે, આ 16,108 રાણીઓને કેવી રીતે સાચવે છે. દરેક મહેલમાં ગયા, દરેક મહેલમાં ભગવાન હતા રાણીની સાથે. અને કોઈ મહેલમાં પોતાના બાળકને ખવડાવતા હોય, કોઈ મહેલમાં યજ્ઞ ચાલતો હોય, યજ્ઞ કરતા હોય, કોઈ મહેલમાં ત્યાં આગળ કોઈ સરસ રમત રમતા હોય. તો એ રીતે બધાને એમને સંતોષમાં રાખી છે. પોતે એટલા ફોર્મમાં એક્સપાન્ડ થઈ ગયા. તો ધેટ્સ વાય એમની આટલી બધી રાણી હતી, જેને બી ભગવાનને પામવાની ઈચ્છા કરી હતી, ભગવાને એની ઈચ્છા પૂર્ણ કરી છે. એકચ્યુઅલી ભગવાન સાથેના 5 મેઇન કોન્ટેક્ટ છે. ટાઈમ ઇઝ ઓફ ધ ઇસેન્સ, પણ એક દાસત્વનો સંબંધ છે લાઈક હનુમાનજી, એક છે મિત્રનો સંબંધ લાઈક અર્જુનજી છે, એક છે માતા પિતાનો સંબંધ લાઈક વાત્સલ્યનો સંબંધ કહેવાય એને, એક છે માધુર્ય સંબંધ જે સૌથી મોટો છે કે ભગવાનની સાથે તમે એમની પ્રિયતમા બની શકો. તો દેટ લોર્ડ સેટિસ્ફાઈઝ. આપણું બહુ જ ઈચ્છા હોય ધીમે ધીમે આમાં અપગ્રેડેશન થવાય. આપણા બધાનું એક રિલેશન છે ભગવાન સાથે. તો ધીમે ધીમે જેમ આપણે પ્રોગ્રેસ કરીએ આપણને ખબર પડે કે આપણે શાંત ભાવમાં છીએ, દાસ્ય ભાવમાં છીએ, સાખ્ય ભાવમાં છીએ, કે વાત્સલ્ય ભાવમાં છીએ, કે માધુર્ય ભાવમાં છીએ. એ રિલેશન જ્યારે ક્રિએટ થાય આપણને ખબર પડે તો ધેન આપણી ભક્તિની શરૂઆત થાય, એવું કહે છે. ઓકે, ફાઇન. થોડું વધારે છે પણ we can that this much only we can discuss right now. Okay, next question. ઉમેશ પ્રભુજી. Yes. હરે કૃષ્ણ ગુરુજી. મારો પ્રશ્ન એ છે કે તમે કીધું એમ કે અત્યારે કોઈ એક જીવ કે કોઈ એક મનુષ્ય સારી યોનિમાં જન્મ લઈને ખુશ રહેતો હોય કે વોટેવર, તો એ એના પોતાના કર્મોનું ફળ ભોગવી રહ્યો છે. એવી જ રીતે કોઈ પણ વ્યક્તિ દુઃખી હોય, સમસ્યામાં હોય, તો ત્યારે બી આપણે એવું કન્સિડર કરી શકીએ કે એના કર્મોનું ફળ ભોગવી રહ્યો છે. હવે એવા વ્યક્તિને જો આપણે મદદ કરવા જઈએ તો આમ જોવા જઈએ તો એના કર્મોનું ફળ ભોગવી રહ્યો છે, પણ આપણે એને મદદ કરીએ તો આપણે એમ તો કુદરતની વિરુદ્ધ જઈને એને જે ફળ ભોગવી રહ્યો છે એમાં આપણે હર્ડલ્સ નાખી રહ્યા છે. તો આપણે જરૂરિયાતમંદની મદદ કરવી જોઈએ કે ના કરવી જોઈએ? સારો પ્રશ્ન છે. ઉમેશજી, ક્યાંથી બોલી રહ્યા છો તમે? ગુરુજી, અમદાવાદથી. ઓકે. તમે મને પ્રભુ કહી શકો છો, નો પ્રોબ્લેમ. આપણે અહીંયા એકબીજાને પ્રભુ, પ્રભુપાદે એવું કીધું છે કે ભક્તો એકબીજાને પ્રભુ કહો તો તમારું જે ઈગો છે થોડો કંટ્રોલમાં રહે. ગુડ. તો આમાં એવું છે કે માણસનું કર્તવ્ય શું છે? માણસનું કર્તવ્ય શું છે કે કોઈ પાપમાં પડ્યો હોય, કોઈ દુઃખી હોય તો કે આ એનું તો એને ફળ ભોગવે છે, એ તમારું કર્તવ્ય છે? નો, દેટ ઇઝ નોટ. આપણું કર્તવ્ય છે, હવે આગ લાગી હોય ક્યાં આગળ બાજુવાળાના ઘરમાં, ને એમ કહીએ કે એને બહુ પાપ કર્યા એટલે એના ઘરમાં આગ લાગી, તો એમ ચાલે? મારું કામ છે અહીંયા આગળ પાણીની ડોલ ભરીને રેડવા જવાનું, એ હું ના કરું ત્યાં આગળ તો મને ઉલટું મારા કર્મ નથી કરી રહ્યો માટે મને પાપ લાગશે. અર્જુન જે છે અહીંયા આગળ શું કહે છે કે આ બધાને મારવા નથી, તો ભગવાન શું કહે છે? અરે ભાઈ, તારું કામ છે, એ કામ કરવાનું છે. એટલે એને એના કર્મોનું શું કર્યું એવું વિચારીએ ને તો આપણે પેલા કેવા બની જઈએ, કઠોર હૃદયના બની જઈએ, અને આપણે આપણું કર્તવ્ય ભૂલી જઈએ.
એટલે કદી એવું નહીં વિચારવાનું કે આનું કર્તવ્ય છે. એકચ્યુઅલી આમાં એવું કીધું છે કે એમાં બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે ઇન કેસ ઇફ યુ કેન નોટ કંટ્રોલ એન્ડ ઇફ યુ કેન નોટ હેલ્પ, એ વાત અલગ છે. તો પણ જ્યાં સુધી તમે કરી શકો ત્યાં સુધી તમારું કર્તવ્ય છે કે દેશ પર હુમલો થાય તો એને જવાબ આપવો પડે, રાઈટ? 6 પ્રકારના આતતાઈઓ ભાગવતમાં કયા છે અને પ્રભુપાદે પહેલા અધ્યાયમાં ક્લિયર કર્યા છે કે એક તમારા ઘરે કોઈ ચોરી કરવા આવે, તમારી સંપત્તિ કોઈ ચોરી લે, તમારા ઉપર હથિયારથી હુમલો કરે, તમારું જમીન હરી લે કે ઘરની સ્ત્રીનું અપહરણ કરે, તો આ લોકોને મારી નાખવામાં કોઈ જ પાપ નથી લાગતું. એટલે જ્યારે તમારું જે કાર્ય છે ને એ કરવું જ પડે. કોઈની ઉપર દયા કરવાની હોય તો કરવાની, એવું નહીં વિચારવાનું કે આ એના પાપનું ફળ ભોગવી રહ્યો છે. સો બી વેરી ક્લિયર. હા, આ બધું શું થાય છે કે ઇટ ઇઝ મિસકન્સેપ્શન, અને મિસકન્સેપ્શન લઈને લોકો પોતાના કર્તવ્યથી વિમુખ થઈ જાય છે અને બેસી રહે છે, અને એ તો સૌથી અધમમાં અધમ કક્ષા છે. એટલે જ્ઞાનનો દુરુપયોગ આને કહેવાય. એટલે સારું થયું તમે આ પ્રશ્ન પૂછ્યો. ઇટ ઇઝ વેરી ક્લિયર કે ક્યારેય એવું વિચારવું નહીં કે કોઈ તકલીફમાં હોય તો એના ફળનું પરિણામ છે. મારીથી જેટલી મદદ પડે એટલી મદદ કરવી જ જોઈએ, અને એ ના કરું તો આઈ એમ ડિફોલ્ટિંગ ઓન માય પાર્ટ. ઓકે, આઈ હોપ આઈ એમ ક્લિયર. ધન્યવાદ ગુરુજી. થેન્ક યુ ઉમેશજી. પ્રભુજી, એમાં આપણે બી આપણા કર્મો, સારા કર્મો બાંધીએ જ છે ને, કોઈને મદદ કરીએ. Oh yes, thank you, Jai Shri Mataji, welcome. Yes, okay, so yes, it is adding to our good karma. પ્રભુજી, ગઈકાલે હું એટેન્ડ નહોતી કરી શકી કારણ કે મારું નામ જ નહોતું એમાં, તો મને એનું રેકોર્ડિંગ મળશે? Actually we missed. Actually અમે રેકોર્ડ કર્યું પણ 3 જણાએ રેકોર્ડ ચાલુ કર્યું અને somehow સેવ ક્યાંય નથી. ઓકે, નો પ્રોબ્લેમ. So we will see Mataji. કઈ વાંધો નહીં. ગુજરાતીમાં ઉપરથી વધારે મજા આવે છે. સારું, બધું બધા ક્વેશ્ચન્સ એટલા સરસ હોય છે અને ઘણું બધું જાણવા મળે છે. Yes Mataji. અને નોટ્સ છે, નોટ્સ we will circulate, right? Okay. Thank you પ્રભુજી. Thank you. Hare Krishna Mataji. What else? No other questions, Prabhuji. I think we are done. Great Mataji. Thank you very much. So we stop here. This was the biggest chapter, concise of Bhagavad Gita. કાલે એનું થોડું બ્રીફિંગ લઈશું અને બ્રીફિંગ પછી આપણે ત્રીજો અધ્યાય ચાલુ કરીશું. અર્જુન હવે કર્મયોગ વિશે પૂછે છે અને આપણને તો આ કર્મ વિશે બધા ક્વેશ્ચન છે. ઉમેશજીનો પ્રશ્ન હતો ને, બહુ સરસ પ્રશ્ન હતો. કર્મ ક્યારે કરવું ને ક્યારે ના કરવું, તેના માટે બે અધ્યાય છે, ત્રીજો અને પાંચમો. અને બહુ ડિટેલમાં ત્રીજા અધ્યાયમાં ભગવાન કહે છે ને, અર્જુનજી પાછા આપણા માટે જ થઈને આવા બધા પ્રશ્નો પૂછે છે અને ભગવાન એનો આખી ગીતા પ્રશ્ન જવાબમાં છે. ભગવાન એનો સરસ જવાબ આપે છે. આપણે જોઈશું કાલે. ઓકે, કાલે બધા આવજો અને આપણે આ સરસ યજ્ઞમાં આહુતિ આપીએ. પૂરું કરીએ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. હરે કૃષ્ણ. Hare Krishna. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.